આ બધું આવશે અંદર. Welcome to the podcast. Thank you for having me. Um, tell me and tell us કે તમારે કેવું ચાલે છે રિસેન્ટલી. તમે લોકો મૂવ થયા છો ફ્રોમ ટોરન્ટો ટુ ઓટવા અને લાઈફ હેઝ બીન બિઝી. તમારા પેરેન્ટ્સ બી હમણાં અહીંયા આવીને ગયા. તો રિસેન્ટલી કેવું છે? હાઉ આર થિંગ્સ રિસેન્ટલી? કેવું છે? રિસન્ટલી બહુ બધું છે એકચ્યુઅલી. હું મલ્ટિપલ થિંગ્સની અંદર અત્યારે ઇન્વોલ્વ છું. એઝ ઇન મારું બુક ક્લબ ચાલી રહ્યું છે, મેં ડાન્સ કરવાનું ફરી સ્ટાર્ટ કર્યું છે, મેં રીડિંગ ચાલુ કર્યું છે, મેં 2 પ્રોપર્ટી મેનેજ કરવાનું ચાલુ કર્યું છે, પ્લસ ફેમિલી રિસ્પોન્સિબિલિટીઝ અને 2 કિડ્સને 2 ટ્વિન્સને રેઝ કરી રહી છું. 2 ડોટર્સ છે મારી. તો બધું એકદમ સમાંતર જે કહી શકાય ને, બધું એક જ લાઈનમાં ચાલે છે. જાણે હું સેન્ટરમાં છું, મારી પાછળ બધું જ આવી રહ્યું છે. તો અત્યારે મને આમ નવદુર્ગાવાળી ફિલિંગ આવે છે કે મારે 9 હાથ રાખવા પડશે, કઅહીંયા. તો સારું છે, ક્યાંક બહુ બધું છે, ક્યાંક લાગે કે અહીંયા આ જરૂર નથી, પણ પ્રાયોરિટીને સેટલ કરવાની અંદર થોડો ટાઈમ લાગી રહ્યો છે, એવું મને લાગી રહ્યું છે અત્યારે. હોપફુલી બધું થઈ જશે સારું થઈ ક્યારેક. જશે. યા it's એક વસ્તુ I've noticed this, it's really difficult to raise twins. તો તમારે ટ્વિન્સ છે, સિંગલ ચાઇલ્ડને રેઝ કરવું અને 2 કિડ્સને ઇટ્સ ઓલરેડી ડિફરન્ટ એઝ ઇટ ઇઝ. બંને કિડ્સને રેઝ કરવા પ્લસ સેમ એજ અને 2 ટ્વિન્સ હોય, દેટ્સ વે મોર ડિફિકલ્ટ દેન 2 કિડ્સ વિથ ડિફરન્ટ એજીસ. અને આઈ ફીલ લાઈક ઇટ્સ વે મોર ડિફિકલ્ટ. એમ ટાઈમ્સ 2.5 થઈ જાય 100%. સેમ એજ અને બંનેને એક સાથે રેઝ કરવાના, it's hard. I know for sure. મધરહુડ ઇટસેલ્ફ ડિફિકલ્ટ છે એવું મને લાગી રહ્યું છે. અને મધરહુડ સિવાય પણ હું કહીશ કે અત્યારે હું એક હાઉસવાઈફ, આઈ શુડન્ટ સે હાઉસવાઈફ, હું એક હોમ મેકર છું. તો એ બધું ડિફિકલ્ટ છે કે આજ સુધી મારા મગજમાં આ ફ્રેમ કદી ફિટ થઈ જ નથી કે હોમ મેકર હોવું એટલે શું, એક ખાલી મોમ હોવું એટલે શું. તમે ખાલી એક મોમ નથી, તમારી માથે બહુ જ છે. એટલે મને મારો રિસ્પેક્ટ જે પણ બધી ગૃહિણી સો કોલ્ડ ગૃહિણીઓ છે માટે બહુ વધી ગયો. એમને ગૃહિણી કહેવું પણ ના જોઈએ, એમને ગૃહલક્ષ્મી કહેવું જોઈએ, કેમ કે એ બહુ બધું બનાવી રહી છે. એ અન્નપૂર્ણા છે, તમારા માટે ફૂડ બનાવી રહી છે, એ કાળી છે કે તમારી ફેમિલી સામે આવતી બધી પડકારો છે એને સામનો આપી રહી છે. પછી એ દુર્ગા છે જેની પૂજા થવી જોઈએ, એ બહુ બધું છે. એ પાર્વતી છે જે મમતાની દેવી છે. એવી રીતે એ લક્ષ્મી સ્વરૂપ, અને લક્ષ્મી છે, તમારી સંપત્તિને એ લક્ષ્મીમાં રૂપાંતર કરે છે, સારું ધનમાં રૂપાંતર કરે છે. તો એમની પૂજા થવી જોઈએ. એવું એક થોડું ફેમિનિઝમ વાળું એક ટોપિક થઈ ગયો આ વસ્તુ. પણ હું માનું છું કે હોમ મેકર કે જે મમ્મીઓ છે એમને ખાલી એક રિવોર્ડ રૂપે ખાલી તમે બહુ સારું કરી રહ્યા છો એટલાની જ જરૂર છે. બાકી દે આર ગુડ, બાકી એમને કઈ નથી જોઈતું. ઇવન મમ્મીઝને બી જોયેલું રાઈટ, બીકોઝ આપણે હવે મેરિડ લાઈફ અને હવે સ્ટાર્ટ થયું છે, સો વી ઓલરેડી નો કે ઇટ્સ ટુ મચ. એમ કે આપણે પ્રીવિયસ લાઈફમાં કે આવી રીતના મોમ્સ, પ્રીવિયસ લાઈફ ઇન અ સેન્સ કે બેચલર લાઈફમાં બિફોર મેરેજ બી ઘરે જોતા હોઈએ તો ઓલ લાઈક ઘરે બી મોમ હોય, વર્કિંગ વુમન હોય, કે ઇવન ઓલ દે નીડ ઇઝ કે બસ દે વોન્ટ ટુ સી કે એમના ફેમિલી વાળા હેપી, દે આર ઓકે. એમ કે ભાઈ they would do anything. I can say the same for men too, but there is a reason કે શક્તિ કહેવાય છે, right? There is a reason, and I highly believe that for sure. We're gonna talk more on that. આપણે થોડી વધારે વાત કરશું એ બધા ટોપિક પર. I wanted to start with તમારી પોતાની YouTube ચેનલ બુકિશ. Yes. તો ટેલ અસ સમથિંગ અબાઉટ ધ યુટ્યુબ ચેનલ. તમારા ઇનિશિયેટિવ તમારા મગજમાં કેવી રીતના આવ્યું બુકિશ માટેનું અને તમારા બુક્સ માટેનું ઇશ્ક? બુક્સ માટે ઓકે. સો યા પ્લીઝ. સો શરૂઆત સે શરૂ કરતે હૈ કાઇન્ડ ઓફ. હું એક એવી ફેમિલીમાંથી આવું છું જ્યાં આગળ રીડિંગ અમારું 5મું ફેમિલી મેમ્બર હતું. એમ હું અને મારા પપ્પા એટલા રીડિંગમાં નહોતા. મારો ભાઈ અને મારા મમ્મી વધુ પડતા રીડિંગમાં હતા. એમની પાસે અત્યારે પણ એમની પોતાની લાઇબ્રેરી છે, કાઇન્ડ ઓફ રીડિંગ. એ બધું વાંચતા હતા, નોટ લિમિટેડ ટુ બુક્સ, બધું જ. મેગેઝિન આવી ગઈ, નોવેલ આવી ગઈ, જર્નલ આવી ગઈ, આર્ટિકલ્સ આવી ગયા, છાપવું જે આપણે કહીએ એ પણ આવી ગયું, બધું. સો દે વર કાઇન્ડ ઓફ અવેર વિથ એવરીથિંગ. દુનિયામાં શું ચાલી રહ્યું છે બધું જ એમને ખબર હોય. યુ આસ્ક, એ એમ હતું એમને. તો તમે એમને કંઈ પણ પૂછો એમની પાસે આમ ક્વિક આન્સર હોય. અને એ વિટીનેસ મને અમુક ફેમિલી ડિફિકલ્ટીઝની અંદર જ્યારે ડિસિઝન્સ લેવાના હોય એમાં દેખાય
કે કદાચ એમને રીડિંગે આ વસ્તુમાં હેલ્પ કરી, કદાચ એમનું મગજ આ રીતે ખુલ્યું હશે. હું કદી એવા કોઈ ફેઝમાં નથી કે જ્યાં આગળ મારે આવું બધું એક્સપ્લોર કરવાની જરૂર પડે. આઈ વોઝ ઇન્ટુ ડાન્સ, આઈ વોઝ ઇન્ટુ સિંગિંગ. તો મારું અલગ મગજ હતું. પણ પછી લાઈફ જેમ આગળ જાય એમ અમુક એવા ફેઝિસ આવ્યા જ્યારે થયું કે ચલો ને રીડિંગ અપનાવીએ, આ લોકો કરતા હશે, કંઈક તો હશે. તો મેં રીડિંગ સ્ટાર્ટ કર્યું. થોડું વાંચીને મને લાગ્યું કે કિક વાગી રહી છે. હા, કંઈક એવું થઈ રહ્યું છે કે જે આમ પહેલા તમે ડાન્સ કરીને આવો, તમારી અંદર એક એન્ડોર્ફિન રિલીઝ થયો, તમને ખુશી મળતી હોય. રીડિંગ તમને શાંતિ આપે, તમને લાગે મેં આજે કંઈક કર્યું, એ વાળી ફિલિંગ મને આપતી હતી. તો ચાલુ થયું, વધ્યું, કોન્સ્ટન્ટ રહ્યું, પછી બંધ થઈ ગયું. જ્યારે હું મેરેજ કરીને અહીંયા આવી ત્યારે બંધ થઈ ગયાની અંદર અહીંયાની ઇન્ડિયામાં તમે રાજા હો છો. ઇવન તમારા પેરેન્ટ્સ પાસે તમે રાજા જ હો છો, રાજકુંવરી હો છો, કે તમારી પાસે માણસો હોય, આમ બધી જ વસ્તુઓ માટે માણસ હોય. ઘરના કામ કરવાથી લઈને તમારી કોઈ એડિશનલ વસ્તુ, એડિશનલ હેલ્પ માટે પણ માણસો હોય. અહીંયા તમે પ્રજા નહીં, તમે નોકર હો છો કે તમારે બધું જ જાતે કરવાનું છે. બધું તમે છો. બધું તમે જ છો. હા, રાજાએ તમે, પ્રજાએ તમે, બધા ગુલામે તમે. તો એ ફેઝની અંદર જ્યારે તમે એક જ વસ્તુ, મને કરાટે કિડનો એક ડાયલોગ બહુ ગમતો હતો કે જેની અંદર પેલો છોકરો આખો દિવસ એક જ એક્સરસાઇઝ કરતો હતો. મને આખું બહુ એકદમ યાદ નથી, પણ જેકી જેને એક જ વસ્તુ કહી હતી કે દોરી પણ પેલો કે મને વધુ પ્રેક્ટિસ કરવા દો ને, કેમ મને આજે કેમ રજા આપો છો? તો કે ના, કે દોરી પણ જેટલી વધુ ખેંચો ને તે સ્ટ્રોંગ ના થાય, તૂટી જાય. તો અહીંયા કાઇન્ડ ઓફ એક જ રૂટીન હતું, એક જ ઘરોળ હતી, જેની અંદર મારે ઉઠવાનું છે, કામ કરવાનું છે, ઘરનું કામ કરવાનું છે, ઊંઘી જવાનું છે. ક્યાંક ને ક્યાંક લોસ્ટ ફિલિંગ આવી મને કે મેરેજ લાઈફની અંદર કે પર્સનલ લાઈફની અંદર કંઈક ખૂટી રહ્યું છે. એ લોસ્ટ ફિલિંગ એવી હતી કે હવે હું શું કરીશ? હવે મારી જિંદગીમાં કંઈ નવું છે જ નહીં. ઇવન મેં પૈસા કમાઈ લીધા, ઇવન મેં ઘર સાચવી લીધું, ઇવન મેં ઘર બનાવી દીધા, પણ હવે શું? તો ફરીથી હું જાણે ડ્રેગ થઈ રીડિંગની અંદર, એ રીડિંગ મને ખેંચી ગયું. ત્યાં આગળ મેં નાનું કલેક્શન વસાવવાનું ચાલુ કર્યું, જે પહેલા જે જગ્યાએ રહેતી હતી ત્યાંથી. અને અત્યારે તમે જુઓ છો એમ પછી તમારા સિમિલર ઇન્ટરેસ્ટના તમારા ફ્રેન્ડ્સ હોય, એ તો બહુ પહેલેથી મેં સાંભળેલી વસ્તુ હતી. મારી બેસ્ટ ફ્રેન્ડ જે છે એ મારા કરતાં વધુ રીડિંગમાં છે અને એ કન્સિસ્ટન્ટ રીડર છે. એવું નહીં આજે થઈ, કાલે થઈ, પરમ દિવસે થઈ. સો એનું રીડિંગ એટલું કોન્સ્ટન્ટ હતું અને એ મને કાયમ કે મેં આ વાંચ્યું, મેં આ કર્યું, મેં તે કર્યું. તો મારી જિંદગીમાં કંઈ નહોતું, મારે તો અપસેટ થવું જોઈએ, હું મોટિવેટ થતી હતી. મને થયું ચલો હું વાંચું, ચલો હું કરું. તો અમે લોકો અમે જ્યાં સેમ એક શહેરમાં રહેતા હતા, તો અમે બંને જણા અમારી રીડિંગ ડેટ પ્લાન કરતા હતા કે આપણે વાંચવા જઈએ, આપણે બુક સ્ટોરમાં જઈએ, આપણે કોફી શોપ પર આપણી બુક લઈને જઈએ. તું તારું કર, હું મારું. જસ્ટ ધ ટુ ઓફ યુ, ખાલી તમે બંને. જસ્ટ ટુ ઓફ અસ. અને એ આજે પણ મારા માટે એટલી સ્પેશિયલ છે કે આવી ડેટ મેં મારા સ્પાઉસ જોડે પ્લાન કર્યો હતો, એટલે એક્ઝોટિક ના થઈ હોત, કેમ કે એને વાંચવાનો શોખ નથી. રાઈટ. સિમિલર ઇન્ટરેસ્ટમાં તમે બધું કનેક્ટ કરી શકો. એ રીતે મેં એની જોડે આવી રીતે સ્ટાર્ટ કર્યું. એને મને કહ્યું તારે વાંચવું જોઈએ, તારે આ કરવું જોઈએ, તારે તે કરવું જોઈએ. એક દિવસે રાત્રે 2-3 વાગે મને યાદ છે બહુ જ વરસાદ પડતો હતો અને મેં એને ફોન કર્યો. મેં બુકલોગ વિશે જોયું, એક મને બુકલોગ મોકલ્યો છે, બહુ સારો છે. બુકલોગ એટલે શું? બુકલોગ એટલે તમારી બુકનું તમે બ્રીફ સમરી અંદર લખો કે ભાઈ મે બી ડાયરી ટાઈપ કે કશું બી, જેમાં તમારે એક ડાયરી કે આ કયા જોનરાનું હતું, આનું ટાઇટલ શું છે, આ તમને કયું સેન્ટેન્સ બહુ ગમ્યું, તમારે એક સેન્ટેન્સમાંથી બુકને લખવી હોય તો કાઇન્ડ ઓફ એક ટ્રેક, ફિઝિકલ કોપી. અને તો આપણે બુકલોગ ખોલીએ તો 2-3 વાગે એ પર્સન હા સરસ, કરવું જોઈએ. એ અડધી ઊંઘમાં, હું પૂરી સભાન. અને પછી મેં મારો કઝિન, એને પણ આ વાત કરી અને એને પણ કહ્યું કે લેટ અસ સ્ટાર્ટ, કે મજા આવશે. અને મુકેશ, એને કોઈ એમ સ્પેશિયલ એફર્ટની જરૂર નથી, એ ચાલુ થઈ ગયું. અને અમે એમ જ રેગ્યુલરલી મળતા હતા, ઝૂમ કોલ પર, આમ તેમ બધું. અને મારો હબીબી, એને કહ્યું કે તમે આને ડિજિટલ પણ કરો ને, તો તમારા પોતાના રેફરન્સ માટે રહે. તો એના એક સજેશન એ યુટ્યુબ ઉપર પણ આવી ગયું. બાકી અમે તો રેગ્યુલરલી મળતા હતા, બુક્સની વાતો કરતા હતા, પણ એના કારણે
અમને એવા રીડર ફ્રેન્ડ્સ મળ્યા છે કે જેને અમે કદી શોધી પણ ના શક્યા હોત. એટલે બુકિશ કાઇન્ડ ઓફ ઇન્ટરનેશનલ છે. એના રીડર્સ ઇન્ડિયામાં પણ છે, ઓસ્ટ્રેલિયામાં પણ છે, યુએસમાં પણ છે, કેનેડામાં પણ છે, તો લંડનમાં પણ છે. તો you didn't say subscriber કે member, તમે કીધું કે reader, right? That's what I noticed. તો એ બહુ સારો અપ્રોચ છે ટુ લુકિંગ એટ તમારા યુ કનેક્ટિંગ વિથ પીપલ, રાઈટ? તો તમે લોકો અક્રોસ ધ વર્લ્ડ યુટ્યુબની અંદર જે ચેનલ ચાલે જ છે ને એવી રીતના, તો કઈ બુક્સમાં તમારે રીડિંગ તમે લોકો, એટલે તમે શું કરો છો? હાઉ ડઝ ધ ચેનલ વર્ક? તમે શું કરો ઓવર ધ ઝૂમ કોલ? સો ઓવર ધ ઝૂમ કોલ અમારી બાય વીકલી કે એવરી થર્ડ વીક અમે પ્લાન કરીએ છીએ. જેમ પણ બધા, એઝ મેં કહ્યું, બધા અલગ અલગ જગ્યાએ છે. સો અમારે એક ફિક્સ ટાઈમ નક્કી કરવો પડે છે કે આ ટાઈમે બધાને IST EST બધાને ફાવશે. તો જે પણ લોકો અવેલેબલ હોય, અમે મેક્સિમમ જોઈએ છે કે જો 4-5 લોકો પણ અવેલેબલ હોય તો અમે મીટિંગ રાખી દઈએ છીએ. તો એક ઝૂમ કોલ થાય, એક ગૂગલ મીટ થાય, એ બધાનો ટાઈમ પ્રમાણે અમે બધા ખાલી વાતો કરીએ. એમને જે રીડ કર્યું હોય, મેં જે રીડ કર્યું હોય, કોમનમાંથી પછી અમે એને રિવ્યુ નહીં કહીએ, કેમ કે રાઇટરને બહુ એફર્ટ લાગતા હોય છે આ વસ્તુને. અમે ખાલી બુક્સની વાતો કરતા હોઈએ. અમે આ વાંચ્યું, અમને આ ગમ્યું, આ બહુ ગમ્યું, આને સાથે હું કનેક્ટ કરી શકી, આની સાથે હું વધુ કનેક્ટ કરી શકી, આ હોવું જોઈએ, આ ના હોવું જોઈએ. એના કારણે લાસ્ટ યર, નોટ લાસ્ટ યર, 2022માં બુકિશ બન્યું. 2023ની અંદર અમે એક પર્સને ઓલમોસ્ટ 46 to 47 બુક્સ તો વાંચી હતી. એવા 5 માણસોની અલગ અલગ બુક સાથે અમે બુકિશની અંદર ઓલમોસ્ટ 230 જેવી બુક્સનું ડિસ્કશન કર્યું હતું એક વર્ષમાં. નાઇસ. સો વન એટ અ ટાઈમ તો હોતું જ નથી, 5 એટ અ ટાઈમ થાય છે કે એક સાથે 5 બુક જાણવા મળે છે. અને અમુક તો પ્રો રીડર છે એમાં, એટલે એ 1-2 વીકની અંદર 2-3 બુક પતાવતા હોય છે. સો નાઇસ. સો સોરી, તો થાય છે આવું કે બસ મળીએ છીએ ને વાતો કરીએ છીએ. Yeah, because I know best way, like even though experiences અને તમારા પોતાના રીડિંગ પરથી તો તમે શીખવાના છો for sure. પછી then you get together and you talk about it, discuss about it. તો times 5 થઈ જાય, right? Knowledge, that's good. Plus you connect with people and YouTube બી ચાલે and everything goes at the same time. So that's really good. I wanted to switch the topic, અને મને I know તમે કીધું હતું કે તમારા પેરેન્ટ્સની વાત કરી હતી કે મમ્મી તમારા પાસેથી, અને આનો આપણે ઓફ કેમેરા વી હેવ હેડ અ બિગ ટોક કે જેમાં તમારે ફેમિલીના કારણે તમારે સારી હેબિટ્સ અને જેવી રીતના, બીકોઝ આઈ નો તમે જે ફેમિલીમાં હવે આવ્યા છો, અવર ફેમિલી, અને જે ફેમિલીમાંથી તમે હતા, રાઈટ, મેજર ડિફરન્સ. અને તમારા પેરેન્ટ્સ અને એ લોકો દે હેવ હેડ પ્રિટી ડિસન્ટ ગુડ લાઈફ્સ કે જેમાંથી ખાસું શીખવાનું છે, જાણવાનું છે. એન્ડ યુ આર ધ રિઝલ્ટ ઓફ ઇટ. તમે તમારા બ્રધર, મેં તો ખાલી સાંભળ્યું છે એમનું, દે આર પ્રિટી સક્સેસફુલ ઇન હિઝ લાઈફ, રાઈટ? તો ગુડ પેરેન્ટિંગ માટે મારે થોડુંક અમે વાતો કરવાની હતી કે તમે શું શીખ્યા છો અને હાઉ ડુ યુ ઇમ્પ્લાય, રાઈટ? તો થોડુંક લેટ્સ ટોક અબાઉટ દેટ. તો આનો તમે કીધું હતું કે તમારા મમ્મીના હેબિટ્સ એ બુક રીડિંગની ને ન્યૂઝપેપરની હેબિટ હતી, તો તમે એના પર થોડુંક ફોકસ કરીને મને કહો ને કે તમે એ વખતે આપણે શું વાત કરી હતી એ વખતે, કે મમ્મીની શું અને એ હેબિટ્સના કારણે શું શીખીને તમારે કરંટ લાઈફમાં તમે જ્યારે બી અહીંયા આવ્યા તો તમને શું ચેન્જ કર્યો, કે તમારે આનું થોડુંક ફાઇનાન્સમાં તમારે હતું કે ભાઈ યુ હેડ અ લોટ ઓફ નોલેજ, તમે શીખ્યા હતા અને પછી તમે ઇમ્પ્લાય કર્યું, તો રાઈટ, હાઉ ડઝ દેટ વર્ક? તમે કેવી રીતના? હું પહેલા તો શરૂઆત કરું એક હેબિટ્સથી. ઓકે, મારા ઘરની અંદર મારા પેરેન્ટ્સ બંનેની ગવર્મેન્ટ જોબ હતી, એટલે એમના ફિક્સ ટાઈમની જોબ હોય. તો ઓબ્વિયસલી તમારું એક રૂટીન હોય તો તમે બહુ સારું કરી શકો તમારી લાઈફમાં. બીજી વસ્તુ હું એના ઉપર કહીશ કે એક બાળકની જિંદગીમાં એક ગુડ પેરેન્ટિંગના કારણે કે કઈ આદતો તમે સારી રીતે તમારી સાથે લઈને ચાલી શકો છો, જે મને બહુ હેલ્પ કરી રહી છે અત્યારે. સો પહેલા ટોપિકની અંદર તો એમ છે કે મારા ઘરે અમે હિટલરશાહી કહેતા હતા કે સવારના 7 વાગે દિવસ ચાલુ થઈ જ જવો જોઈએ. 7 વાગે મારા માટે, એ લોકો 5 વાગ્યાથી શરૂ કરી દેતા હતા. મોમ ડેડ, બા ભાઈ બધા. અને ઇમેજિન તમારી લાઈફ 5 વાગ્યાથી શરૂ થઈ રહી છે. 5 થી 7 તમે તમારા દિવસના જે પણ બધા કામ અને જે ફિક્સ રૂટીન છે પતાવીને તમે તમારું એડિશનલ વર્ક કરી શકો છો. રીડિંગ હોય તો રીડિંગ,
કુકિંગ હોય તો કુકિંગ, સ્ટડી હોય તો સ્ટડી, કંઈ પણ. અર્લી મોર્નિંગમાં. અર્લી મોર્નિંગ, અર્લી બર્ડ બનવું જે ફાયદાકારક છે એની વાત કરી રહી છું. સાંજ પડે તમે આટલું બધું વહેલા સ્ટાર્ટ કર્યું છે એટલે ઓબ્વિયસલી તમે 6-7 વાગે ફ્રી થઈ જવાના છો, 7-8 વાગે, સોરી. તો 8-1 વાગે ફ્રી થઈને પાછું તમે તમારી કોઈ પણ મનગમતી એક્ટિવિટી ઉપર ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. ઇમેજિન તમારું મગજ કેટલી હદે કાર્યરત, આઈ શુડ સે કાર્યરત અને હેપી રહેતું હશે. કેમ કે તમે તમારી ગમતી વસ્તુઓ પાછળ ટાઈમ આપી શકો છો. બધી વસ્તુઓ પતાવ્યા પછી. આઈ શુડન્ટ સે આ એક્ઝામ્પલ બરાબર નથી, પણ ડે ડ્રિંકિંગના જે મેમ્બર્સ છે એ લોકો એમ ઓલવેઝ એવું કહેતા હોય છે કે વહેલા 12 વાગ્યાથી તમે પીવાનું ચાલુ કરો, 7 વાગ્યા સુધી તમે પી લો, 8 વાગે ખાઓ પીઓ અને ઊંઘી જાઓ અને 10 વાગે તમે આમ ફ્રેશ ઉઠ્યા હશો. રાઈટ. સો એમનું પ્લેઝર, એમનું ડેઈલી રૂટીનનું જે પણ છે એ બધું કર્યા પછી એમને સોમવારે તો ઊભું થવાનું છે, પણ આખો એમને માણ્યો આ ટાઈમ. એમને આખો ટાઈમનો યુઝ કર્યો ને અને એન્જોય ઇવન કરી તમે લીધું. પણ નોટિસ કરજો, તમે જ્યારે તમારી મનગમતી વસ્તુઓ પાછળ ટાઈમ કાઢતા હશો ને, તો એ ટાઈમે તમે વધુ ને વધુ ખુશ હશો. તમને આમ નશો હશે કે મને ગમે છે કરવું, મારે કરવું છે. અને 2, 3, 4 કલાક ભલે થાય, કંઈ વાંધો નહીં. એવી રીતની વસ્તુ છે કે જ્યારે તમે તમારી વસ્તુ પાછળ આમ લાગી લાવો ને તો તમારી અંદર એટલા એન્ડોર્ફિન રિલીઝ થાય તમારા મગજમાં કે તમે હેપી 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 જ ફીલ કરો આખો દિવસ. સો એ જે 6-7 વાગે મારા પપ્પા એકચ્યુઅલી એ ઉપાશ્રય હોય, જે જૈન સાધુઓ જ્યાં આગળ રહેતા હોય, મહારાજ સાહેબ, એમની બાજુમાં એમનું ઘર હતું. તો ક્યાંક ને ક્યાંક મારા પપ્પાની ફેમિલીની અંદર એ ઇન્ફ્લુઅન્સ વધુ હતું જૈનિઝમનું, કે ટાઈમસર ખાઈ લેવાનું, 24 વાળું ટાઈમ, કે એક ટાઈમ ખાવાનું, 2 ટાઈમ ખાવાનું, એ ટાઈપનું. સો અને એક જેપનીઝ, મેં હમણાં જેપનીઝ લિટરેચર વાંચ્યું, તો જેપનીઝ વેની અંદર તમે જેટલું ઓછું ખાવ એટલું તમારું મગજ વધુ કામ કરે. 80% ફૂલ ઇઝ ફૂલ, એ ટાઈપની વસ્તુ. પ્લસ તમે વહેલા ખાવ તો એ વહેલા ડાયજેસ્ટ થઈ જાય, તમે સારી રીતે ઊંઘી શકો, બધી વસ્તુ બરાબર. એ ઉપરાંત પણ જેમ તમે સિમ્પ્લિસિટી જેટલી પણ તમારી લાઈફની અંદર લાગો, તમારી કોઈ જરૂરિયાત જ ના હોય ને તો તમારી હન્ટ પૂરી થઈ જાય. રાઈટ. આ લઈ લો, આ લઈ લો, આ લઈ લો, એમાંથી તમે બહાર આવી જાઓ. હા, નો હંગર તો પછી નો હંગર. સો ઓરિજિનલ હંગર પણ નહીં ને કંઈ મેળવવાની હંગર પણ નહીં, કાઇન્ડ ઓફ. સો એ લોકોએ 6-7 વાગે પપ્પાના ઘરે, જેમ મેં કહ્યું એ પ્રમાણે 6-7 વાગે જમી લેવાનું. પ્લસ મારા મમ્મીને રીડિંગ ગમતું હતું, એ મેં તમને કહ્યું હતું બહુ ટાઈમ પહેલા. તો મમ્મીનો બેડ, એમના પપ્પાએ એમને જે મેરેજ વખતે આપ્યો એ બેડ અમે ક્યાંય સુધી ચલાવ્યો. અમે કહ્યું હવે આ મ્યુઝિયમમાં જશે આ બેડ. સેન્ટિમેન્ટ્સે એવી ઘણી વસ્તુઓ રાખી હતી પપ્પાના ઘરની અંદર. તો બેડની બાજુમાં એક ફ્રેમની બાજુમાં એક જગ્યા હતી. મમ્મીના રૂટીન પ્રમાણે રોજ રાતે, હજુ પણ રાત્રે વાંચતા ઊંઘી જવાનું. અને ઇમેજિન તમને વાંચ્યા પછી બહુ જ સારી ઊંઘ આવે અને તમારે ઉઠીને લાઇટ બંધ કરવી પડે. અને અત્યારે તો રીડિંગ લાઇટ ને બધા બહુ બધા સારા કોન્સેપ્ટ આવી ગયા છે, જેના કારણે તમે શાંતિથી આમ કરીને ઊંઘી શકો. પણ મમ્મી એવી રીતે ઊંઘ આવી હોય, પાછી લાઇટ બંધ કરવા જાય, આવીને પાછા ઊંઘી જાય. પણ એમનું રીડિંગ સ્ટોપ નહોતું કર્યું. એના કારણે કેવું થયું, મેં જ્યાં સુધી મારી સમજણ રહી, હું ઓલવેઝ એમની જોડે, હજુ પણ એમની જોડે જ ઊંઘું છું, એમ એમના ઘરે જઉં ત્યારે. તો મેં ઓલવેઝ એમને વાંચતા જ જોયા છે, કે એમને રાત્રે વાંચીને જ ઊંઘવાનું. કોઈના હાથમાં ઇવન ફોન્સ હતા તો પણ કોઈના હાથમાં ફોન્સ ના હોય, આજે પણ નથી હોતા. સો ક્વોલિટી ઓફ સ્લીપ તમારા મેલેટોનિનને રિડ્યુસ કરીને નથી થતી. તમારે એડિશનલ મેલેટોનિન લેવાની જરૂર નથી પડતી, કેમ કે ઓલરેડી તમારું મગજ આમ શાંત થઈ ગયું છે, તમે ઝોનમાં આવી ગયા છો કે હું શાંતિથી ઊંઘી શકીશ. સો એક આ ક્વોલિટી મને અલગ લેવલે ઇમ્પ્રેસ કરી જાય છે, અલગ લેવલે મને ઇન્સ્પિરેશન આપી જાય છે કે કેમ સ્ક્રીન, એમ તમે વાંચી શકો છો. હવે તો આપણી પાસે ઓપ્શન્સ પણ એટલા સારા છે કે ભાઈ તમે રીડિંગ લાઇટ લાવી શકો, તમે વાંચી શકો. તો નોટ લિમિટેડ ટુ વાંચવાનું, કંઈ પણ. રાઈટ. એવું કંઈ સ્ક્રીન ફ્રી કંઈ પણ. તો એ ગમી ગયું. પ્લસ બીજું હું એક વસ્તુની વાત કરું, ઝરૂખો, અમારા પપ્પાના ઘરનો એક બહુ એક જગ્યા છે જેને મેં ઝરૂખો કહીએ છીએ, આપણે ઓટલો કહીએ છીએ. રાઈટ, ઓટલો. હા. પણ મમ્મીએ ત્યાં આગળ બહુ મહેનતથી 35-36 વર્ષ, અત્યારે તો એમના મેરેજને કંઈક 38 વર્ષ થયા છે, એટલા વર્ષથી એમને ત્યાં આગળ બધા પ્લાન્ટ સાચવી રાખ્યા છે. રાઈટ. એ પ્લાન્ટની ઉંમર અત્યારે 38 વર્ષ કે 39 વર્ષ હશે. સો એ પ્લાન્ટ્સની ફરતે આખું આખું બનાવ્યું છે એમને, એક સેમી સ્ક્વેર, અને વચ્ચે હિંચકા રાખ્યા છે. રાઈટ. તો અમારે એવરી ઇવનિંગ, ઘરની પ્રથા પ્રમાણે એવરી ઇવનિંગ ત્યાં આગળ બેસવાનું, જમ્યા પછી. અને ત્યાં આગળ બેસીને તમારે તમારો દિવસ કેવો રહ્યો,
તમે શું શીખ્યા આજે નવું, કે તમારે શું કરવાનું છે કાલે, કે તમારું અપકમિંગ કોઈ મોટો પ્રોજેક્ટ કે જેમાં બધાની હેલ્પ જોઈતી હોય ફેમિલી મેમ્બર્સની, એ બધાની ચર્ચા થાય. અને જો ના થાય તો બધા પોતપોતાની વસ્તુ લઈને બેઠા હોય. રાઈટ, બધા કોઈ સાથે બટ બધા સાથે પોતપોતાનું કમ્પલસરી. હા કામ નહીં બેઠા. ઓકે. હા. અને એ વખતે જો કોઈ 2-3-5 અમારે બહુ રમાતી હતી, તો એક જ 2-3-5 રમવાની, કાં તો મોનોપોલી રમવાની, કાં તો બધાએ પોતપોતાનું કરવું હોય તો સુગમ સંગીતની મહેફિલ ચાલતી હોય, ગુજરાતી સુગમ સંગીત વાગતા હોય, Right. 2 લોકોના હાથમાં બુક્સ હોય, એકના હાથની અંદર બધી મુદ્રાઓની પ્રેક્ટિસ માટેની બધી વસ્તુઓ હોય, અને ચોથા માણસ અને જે મારા પપ્પા, એ નથી રીડિંગમાં કે નથી બાકી કોઈ આર્ટમાં, અને એમને મૂવીઝ બહુ જ ગમે છે. હા, રાઈટ. તો એમને પણ મૂવીઝ જો જોવા હોય તો એ વખતે ત્યાં બારી પડે, એમને ત્યાં બેસીને અને ઝરૂખામાં બારી ખુલ્લી રાખવાની. રાઈટ, એટલે ઇન્વોલ્વડ હોય બટ ઇન્વોલ્વ પણ અલગ રૂમમાં. બાથરૂમમાં. એમ. રાઈટ. અને મારા બા એમના જિંદગીની અલગ મલક વાતો કરે. સો એવરી ઇવનિંગ વોઝ લાઈક ધીસ. ફેમિલી, હા. એકદમ ફેમિલી ઇવનિંગ, કે Yeah, વરસાદ because- પડતો હોય તો બધાએ ગોટા બહાર જ ખાવાના, હમ. એવી રીતની વસ્તુ. Right. સો એક એ ઝરૂખો જે આમ પારિવારિક મહેફિલોની પ્રતીતિ પુરાવતી વસ્તુ. Right. એમ જેમ મેં કહ્યું, રીડિંગ અમારા ઘરનું 5મું મેમ્બર છે, એમ આ ઝરૂખો અમારા ઘરનું કદાચ કહેવાય તો કયો મેમ્બર પણ ના કહી શકું, એક બહુ એસેન્શિયલ પાર્ટ છે, અમારી બધાની જિંદગીનો બહુ એસેન્શિયલ પાર્ટ છે. હજુ પણ અત્યારે બધા આમ રિલેક્સિંગ ત્યાં આગળ બેઠા હોય અને વિચારતા હોય કે શું કરવું શું ના કરવું. લાઈફને આપણે કોમ્પ્લિકેટેડ બહુ જાતે જ બનાવતા હોઈએ છીએ, બાકી એટલી હોતી નથી. રાઈટ. યા બીકોઝ તમારે યુ હેવ ટુ ડુ, તમારા રૂટીન્સ બી હોય એવરી ડે ના, પ્લસ તમારું કામ ને હોય, બટ એન્ડ ઓફ ધ ડે પછી ફેમિલી સાથે બેસવું, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવું, આમ તેમ. બીકોઝ અહીંયાના કલ્ચરમાં એ વસ્તુ બહુ ડિફરન્ટ છે. અહીંયા આગળ લોકોને ઇન્ડિવિજ્યુઅલિઝમ થોડું વધારે છે નોર્થ અમેરિકામાં, આઈ મસ્ટ સે. કે જ્યાં આગળ ઓકે તમે એડલ્ટ થઈ ગયા, સમજતા થઈ ગયા, તો પછી તમે તમારા ઓન યોર ઓન, પછી હું મારી લાઈફ જીવું મારી વાઈફ સાથે, કે દેન તમે તમારું પોતાની લાઈફ બનાવો, આમ તેમ. બટ એન્ડ ઓફ ધ ડે એ લોકોને બી ખબર છે કે ભાઈ આમ ફેમિલીનું ઇમ્પોર્ટન્સ શું હોય છે, કેટલું હોય છે, અને ઇટ્સ રિયલી ઇમ્પોર્ટન્ટ, એમ કે ભાઈ તમે ફૂલફિલ્ડ એન્ડ ઓફ ધ ડે ફેમિલી સાથે હોય તો તમારે કામ ઇટ્સ ફૂલફિલ્ડ. અમારે બીકોઝ આઈ નો ધેન યુ કેમ ટુ ડિફરન્ટ લાઈફ. તમે જે ફેમિલીમાં આવ્યા છો, અમારી ફેમિલીમાં ઇટ્સ નોટ ધ સેમ. યુઝ્યુઅલી અમારા ફેમિલીમાં કે ક્યાંય બી ઇટ્સ નોટ, અમારા કલ્ચરલી અમે લોકો એવી રીતે નથી કે જ્યાં બેસીએ વાતો કરીએ, કે ઇવન બીકોઝ વી રેપ્રેઝેન્ટ અ ડિફરન્ટ સાઇડ ઓફ પીપલ, જેમાં વાતો ને બધું ના થાય. લાઈક ઇટ્સ મોર લાઈક ઓકે, મેન તમે તમારું કામ કરે, એન્ડ દેન લેડીઝ કે જે થોડુંક ઓર્થોડોક્સ કાઇન્ડ ઓફ મેન્ટાલિટી હોય, અને એની સાથે કહ્યું કે ટોક નથી, બહુ બોલવાનું ને વાતોનું યુઝ્યુઅલી એટલું બધું કલ્ચર નથી. તો તમે કહ્યું કે તમારા ફેમિલી સાથે ક્લોઝ, મી એન્ડ માય ડેડ હજી હાલની તારીખમાં એવા કામ વાતો ના કરી શકીએ, મતલબ ક્લોઝ ના હોઈએ, તો એ ડિફરન્ટ કલ્ચર છે. તો તમે પછી જ્યારે તમારે લાઈફ ચેન્જ થઈ હતી અને તમે અહીંયા આગળ આવ્યા હતા, તો તમારે થોડુંક તમારા જર્નીમાં, હું હવે આઈ ગેસ સ્વિચ ગિયર્સ કરીને વિલ ટોક અબાઉટ ઇટ, બીકોઝ વાત ત્યાં ઓલરેડી જઈ રહી છે. તો પછી તમે ત્યાં આગળ તમારી લાઈફ કરીને વ્યવસ્થિત અમદાવાદમાં પ્રોપર ફેમિલી લાઈફને લાઈફ કરીને તમે અહીંયા આગળ જ્યારે આવ્યા હતા, રાઈટ, જગ્યાનું આખું શોખ તમારે હશે પ્રોબેબલી, કલ્ચર શોખ, ફેમિલી શોખ. તો એ વખતે મેરેજ લાઈફનું આખું તમારે સાચવવું, બીકોઝ વિઝાસના પ્રોબ્લેમ હોય, ઇશ્યુઝ હોય, તો ડિસ્ટન્સ થોડું હોય, પ્લસ તમે બોન્ડ કરતા હોય, રાઈટ, અહીંયા તમારે આવવાનું, મેન્ટલી પ્રિપેરેશન કરવાનું. તો હાઉ ડઝ ધેટ વર્ક? એના તમારે કોઈ મે બી વ્યુઅર કે આપણું કોઈ હોય કે જેને એ વસ્તુમાં હેલ્પ જોઈતી હોય, મેન્ટલી મે બી કહી ના શકતા હોય, જાણી ના શકતા હોય, what did you go through? I know, I know we're going to talk a lot about mental health because તમે very much focus on mental health. જે યુઝ્યુઅલી મારો ફેવરેટ ટોપિક હોય છે તમારી સાથે વાત કરવાનો, ઓલવેઝ. સો we're going to focus more on that. બટ મારે અત્યારે હાલ એ જાણવું છે કે how did that worked out? તમારે એ લાઈફમાંથી જે લાઈફ ચેન્જ હતો આખો, તો એમાં તમારે શું હેલ્પ રહી, શું તમે એડવાઇસ કરશો, પ્લીઝ? સો એ લાઈફ તો 180 ચેન્જ થઈ ગઈ હતી મારી. બટ ફોર્ચ્યુનેટલી હા, આપણી ફેમિલીમાં એવું છે કે પરંપરા, પ્રતિષ્ઠા, અનુશાસન ટાઈપ, કે તમે સીધા અપ્રોચ ના કરી શકો. બટ એ હવે મને નથી લાગતું કે પાપાસ જે તમારી સાથે હતા એના કરતા પાપાસ હવે અમારી સાથે વધુ ઓપન છે, વધુ ફ્રેન્ડલી છે. અમે હવે એમને કંઈ પણ કહી શકીએ કે ચલો ને પાણીપુરી ખાવા જઈએ. That's for sure. અને ટચવુડ
મને બહુ સારું લાગે છે આ વસ્તુ કે બધા ફેમિલીઝમાં આવું નથી હોતું. સસરા ચિલ, વેરી ચિલ, કોઈ હા, ટેન્શન હા, નહીં, હા. કોઈ એ તો છે. હા મને ચીલ એટલે કઈ રીતે કે સસરા અને પુત્રવધુનો સંબંધ આમ બહુ મર્યાદા ભર્યો સંબંધ છે. તમે આમ એમ જ જસ્ટ વોક એન્ડ ટોક કે લાઈક કે ભાઈ આમ નહીં આમ કરીએ. તમારે હજી એક આપણા કલ્ચરમાં નથી નથી આવ્યું. નથી નથી ના હોવું જે જોઈએ. મમ્માઝ રિસ્પેક્ટિવ મમ્માઝ બધા ગયા છે કે દાદા સાથે વાત કરવાની અંદર એની કમ્પેરમાં અમે જે પાપા સાથે વાત કરીએ છીએ ડિફરન્ટ છે. એ બહુ ડિફરન્ટ અને બહુ સારું છે. અમને લાગતું જ નથી. હું કાયમ ડેડીને મારા પપ્પા નથી કહેતી, મારા ફ્રેન્ડ કહું છું કે તમે મારા પપ્પા નથી, તમે મારા ફ્રેન્ડ છો. હું એમની સાથે 2-2.5 કલાક ફોન ઉપર વાત કરું છું. જેટલી પણ ફોર્ચ્યુનેટલી મારે કેવું થયું કે જ્યારે હું જ્યારે મારું નક્કી થયું આ ફેમિલીમાં, ત્યારે મારે સૌથી પહેલા જેની સાથે વાત કરીને બધી વસ્તુઓ આમ જાણવાની હતી, સમજવાની હતા, એ હતા મારા નણંદ, દીદી. સો દીદી આ એજના છે. દીદી બહુ ચિલ્ડ આઉટ છે. અને દીદી એ ફેમિલીના ડાયનેમિક્સ જે મને કહે એ પ્રમાણે તો મને લાગે કે ફેમિલી તો બહુ ઇઝી ગોઈંગ છે. અને છે જ. હા, એ તો છે. સો આજે પણ દીદી સાથે મારું બોન્ડ ઘરમાં બાકી બધા લોકો જોડે જે છે એના કરતાં વધુ છે, ટચવુડ. તો મને સૌથી પહેલા મારે એમની સાથે ડીલ કરવાનું હતું. અને હું એમને, જેમ મેં કહ્યું પહેલા, એમને ભાભી કહેતી હતી, પછી એ મારા દીદી થઈ ગયા. સો મારા માટે બધું બહુ ઇઝી રહ્યું છે એ વસ્તુઓ. વસ્તુ એક જે મેટર કરે છે એ હતું કે મારા હસબન્ડ સાથેના મારા રિલેશન. કેમ કે મારા કાઇન્ડ ઓફ ગાંધર્વ વિવાહ હતા. ગાંધર્વ વિવાહ એટલે જેમાં તમે તમે હસબન્ડને તમારા જેની સાથે લગ્ન થવાના છે એને તમે ઓળખતા ના હો. રાઈટ. તમને ખબર છે આ માણસ સાથે મારા લગ્ન થવાના છે, પણ એ કેવો છે, એ સારો છે, એ ખરાબ છે, એની શું ક્વોલિટીઝ છે એ તમને ખબર નથી, તમે ખાલી સાંભળી હોય. સો મારે એવું જ હતું કે મેં ફર્સ્ટ ટાઈમ એને જ્યારે જોયો ત્યારે મારી સગાઈના 10 દિવસ બાકી હતા. મને કોઈ જ આઈડિયા નહોતો કેવો હતો. જો એની ફેમિલી બહુ જ સારી છે, પણ મારે એની ફેમિલી સાથે રહેવાનું છે, પણ મારે એની સાથે પહેલા રહેવાનું છે. તો મને ખબર નથી કેવો છે, બરાબર. સો એની અંદર જ્યારે મારા ગાંધર્વ વિવાહમાં મેં જોયો મારો રાજકુંવર કે એની સાથે મારા મેરેજ થવાના છે, ત્યારે ફોન ઉપરની વાત અને એક રેગ્યુલર તમારો વરસતા વરસાદમાં તમે બાઇક ઉપર કે એક્ટિવા ઉપર ફરવા જાઓ એ ફિલિંગ મેં કાયમ મિસ કરી છે. તો મને આઈ ગ્રો અપ વોચિંગ શાહરુખ ખાનના મૂવીઝ મેં પહેલા કહ્યું હતું. બિગ ફેન. અને એની અંદર જ્યારે આમ બરફ પડતો હોય ત્યારે મને લાગે કે આમ પેલી શિફોન સાડીનો દુપટ્ટો પેલો પાલવ આમ લહેરાવો જોઈએ, એવું નહીં કે હું સ્નો સાફ કરું. સો એ હજુ મારા મગજમાં આવે છે. હું 2 દીકરીઓની મમ્મી છું તો પણ મારા મગજમાં આવું આવે છે. સો ઇમેજિન. અને આ એકદમ એન્ટી રોમેન્સ વાળો પર્સન. એને મૂવીઝ આમ બધું કે આ તો આવું હોતું હશે. ઓપનહાઈમર મૂવી કહેવાય, ઇન્સેપ્શન મૂવી કહેવાય, આ બધા મૂવીઝ કહેવાય, એ ટાઈપનો પર્સન. એક ડિફરન્ટ મેન્ટાલિટી વાળા માણસ સાથે મારે એડજસ્ટ કરવાનું હતું. ધો ઇઝ ઇઝી ગોઈંગ, બટ આઈ એમ નોટ. મને અમુક વસ્તુઓ અમુક રીતે જોઈએ છે. સો ઇનિશિયલ ડેઝ વર વેરી ડિફિકલ્ટ. જેની અંદર મને મોસ્ટ ઓફ ધ ટાઈમ એવું થતું હતું કે હું આને સમજાઈ નહીં શકું તો હું શું કરીશ. કેમ કે જ્યારે તમે સરાઉન્ડેડ હોવ ને તમારા ફેમિલી મેમ્બર્સથી, તો અમુક વસ્તુઓ તમારા માટે કરવી બહુ ઇઝી થઈ જાય. જેમ કે તમારી વચ્ચે ઝઘડા ના થાય, ઇવન ઝઘડા થાય તો સોર્ટ આઉટ થઈ જાય. તમને વડીલોની બીક રહે કાઇન્ડ ઓફ, કે મારે એમની સામે કેવું લાગે કે અમે બંને આવું ઝઘડીએ છીએ, કેવું લાગે એની સામે આવી ડિમાન્ડ કરું, એમની સામે આવી ડિમાન્ડ કરું છું, એ ટાઈપની વસ્તુ. અમે બંને જ્યારે પરણીને 15 દિવસમાં અહીંયા આવી ગયા પછી મારો જે ઝોન હતો એ ખરાબ મેન્ટલ હેલ્થ વાળો ઝોન 1. રાઈટ. સો એક નવા માણસ સાથે એક નવા દેશની અંદર એક એવી જગ્યાએ તમારે એડજસ્ટ થવાનું છે જ્યાં આગળ કદાચ હું પતિ પણ જઉં તો કોઈને ખબર પણ નહીં પડે એમ. કેમ કે હું બહુ દૂર છું મારા ફેમિલી મેમ્બર્સથી, કે ઇવન એના પણ ફેમિલી મેમ્બર્સથી. સો હાઉ વુડ દે કમ ટુ નો કે મને શું થઈ રહ્યું છે. હું રડી રહી છું તો કોઈ જોવા માટે નથી, કેમ કે એને એનું વર્ક કરવાનું છે. અને હી હેઝ બીન અ વેરી ગુડ, અ ગ્રેટ હસબન્ડ. એમ કે એક હસબન્ડની પરિભાષાની અંદર ફિટ થતા માણસોની અંદર જો કેટેગરી હોય ને તો હું આના ક્વોલિટીઝને લઈને બનાવીશ. એન્ડ અ ગ્રેટ બિગ બ્રધર. એન્ડ ધ ગ્રેટ બિગ બ્રધર. ઓકે. હી ઇઝ લક્ષ્મણ. સો પણ ઓવર ધ યર્સ જ્યારે આ બધી વસ્તુઓ અમારે ડેવલપ કરીને બનાવવાની હતી ને, એની પહેલા એવી વસ્તુઓ થઈ ગઈ જેની અંદર અમારી રિલેશનશિપની બહુ બધી વાર પરીક્ષાઓ લેવાઈ ગઈ. કે એઝ અ હસબન્ડ તરીકે, એઝ અ પર્સન તરીકે હી ઇઝ ગ્રેટ, બરાબર.
પણ એઝ અ વ્યક્તિ તરીકે તારે આ ના કરવું જોઈએ. રાઈટ. હા, એ છે બંને કોઈ બી આઈ ફીલ લાઈક કે કોઈ પણ બે પર્સનાલિટીઝ ડઝન્ટ મેટર હસબન્ડ વાઈફ બ્રધર સિસ્ટર કોઈ પણ બે પર્સનાલિટીઝ એક સાથે એક રૂમમાં રહેતા હોય તો દેર ઇઝ ગોના બી ડિફરન્સીસ. એ થાય થવું વ્યાજબી છે. પ્લસ તમારે એક સાથે લાઈફ કાઢવાની હોય તો ઇટ્સ આઈ નો બિગિનિંગમાં દેટ્સ વોટ. સો હાઉ ડીડ યુ ઓવરકમ? તમારે વસ્તુ જ્યારે થતી હતી એ વખતે તો પછી એને કેટલો હાઉ વોઝ દેટ ફેઝ અને પછી એ ફેઝમાંથી તમે કેવી રીતના હાઉ ડીડ યુ વર્ક ઇટ આઉટ? બીકોઝ આઈ નો કે જે ભાઈ છે રાઈટ હી ઇઝ નોટ ઇવન એ બી ટોકેટિવ ને એવી રીતના નથી. સો વી ડોન્ટ નો કે એક્સપ્રેસ કેવી રીતના કરવા. લાઈક આઈ એમ સ્ટીલ લર્નિંગ બટ નાઉ મે બી હી ઇઝ. બટ એ વખતે તો દેટ મસ્ટ હેવ બીન અ ચેલેન્જ. એ તમારા માટે બહુ મોટો ચેલેન્જ રહ્યો છે કે નવી જગ્યા બી, નવી પર્સનાલિટી, અને તમારે યુ હેવ ટુ સી અ બ્રાઇટ ફ્યુચર. તમારે બધામાંથી બી તમારે યુ હેવ ટુ ફાઇન્ડ ઓપ્ટિમિઝમ રાઈટ. અને તો પછી એ તમારે કેવી રીતના રહ્યું હતું? ડિફિકલ્ટ ટાઈમ્સ આઈ નો કે ફેઝ 1 યુ સેડ. સો કેટલા ફેઝિસ હતા આગળ બીજા? ને ફેઝિસ તો કાઉન્ટલેસ છે. પણ એ ફેઝ જે હું વાત કરવા માંગુ છું એ હતું કે હેપી રિલેશનશિપની બહુ બધી બુક્સ હોય છે, બહુ બધી પોડકાસ્ટ જોઈ લો, વિડીયોઝ જોઈ લો, બહુ જ બધું છે કે આમ કરવું જોઈએ, આમ ના કરવું જોઈએ. બટ એકચ્યુઅલી તમે કેટલી વસ્તુ એમાંથી કરી શકો છો? બધી વસ્તુ હું તમને કહું કે આ કરશો ને તો આવું આવું થશે. પણ તમારે જોવું પડે કે તમે કરવા લાયક છો કે નહીં, તમારી રિલેશનશિપની અંદર એ સિચ્યુએશન ફિટ થાય છે કે નહીં, કે તમે કરશો તો એના આઉટકમ માટે તમે રેડી છો કે નહીં. બહુ બધી વસ્તુ તમારે વિચારીને ચાલવી પડે છે. બટ એક વસ્તુ જે અમે કન્સિસ્ટન્ટ રાખી છે અમારી રિલેશનશિપમાં એ છે કમ્યુનિકેશન. અમે બહુ જ વાત કરી છે રિગાર્ડિંગ પ્રોબ્લેમ્સ કે આ થાય છે તો શું કરવાનું, તું બોલ તારે શું કરવું છે. એટલે ડિફરન્ટ ઓપિનિયન હતા, ઓલવેઝ હતા, હજુ એ છે, પણ પર્સપેક્ટિવ સેમ છે. સો અમે બંને એક જ રિઝલ્ટ ઈચ્છીએ છીએ. એનું વે ઓફ થિંકિંગ, વે ઓફ ડુઈંગ બધું અલગ છે. મારું વે ઓફ થિંકિંગ અલગ છે અને એની ઉપરાંત પણ અમને રિઝલ્ટ એક જ જોઈએ છે. સો હી ઇઝ વર્કિંગ એની રીતે, આમ વર્કિંગ મારી રીતે, અને એની ઉપરથી જે આવે છે એ અમને બંનેને ગમે છે. સો કમ્યુનિકેશનની અંદર એવું નહીં, એ વખતે કોઈ વાર તીવ્રતા જે આપણે કહીએ કે એટલું એક્સ્ટ્રીમ થઈ જતું હતું કે આમ થાય કે તને સમજાવવું જ બોગસ છે, બેકાર છે, એ ટાઈપનું. સો એવી સિચ્યુએશનની અંદર પણ તમારે જ્યારે એક આટલું એક્સ્ટ્રીમ થતું હોય, ઉગ્ર થતું હોય, ત્યારે બીજાને શાંત ઝેન થવું બહુ જરૂરી છે. કેમ કે એક આમ છે, બીજું આમ છે, તો પછી બેંગ જ થવાનું છે. તો આઈ વોઝ ધ કાઇન્ડ ઓફ પર્સન જે આમ કરીને ઊંચી થઈ જાય એમ. રાઈટ. અને હી ઇઝ ઓલવેઝ ઝેન. હવે એ પણ થોડું ઉગ્ર થવા માંડ્યું છે ત્યારે આમ ઝેન. રાઈટ. સો અમે બેલેન્સ આ રીતે કરી રહ્યા છીએ. રાઈટ. અને એવું નહોતું, ઇનિશિયલ ડેઝની અંદર એવરી સ્ટેપ ઉપર ચેલેન્જીસ આવતા હતા. અને એ ટાઈમે એમ થાય કે કાં તો જો હું આની આ વસ્તુ પર વર્ક નહીં કરું તો હું ગીવ અપ કરી દઈશ આ રિલેશન ઉપર. પણ પછી મેં પોતે પણ રિયલાઇઝ કર્યું કે મારે એના પર વર્ક કરવાની જરૂર જ નથી. હી ઇઝ વર્કિંગ. આપણે આ પ્રોબ્લેમમાંથી બહાર નીકળો ને ભાઈ, આપણી જિંદગીમાં ઝમેલા ઓછા છે કાઇન્ડ ઓફ થિંગ. રાઈટ. સો એના કારણે આઈ થિંક અમે બંને ખાસી એવી વસ્તુઓ સ્મૂથ કરી શક્યા, એ રસ્તો સ્મૂથ કરી શક્યા. અને ડિફરન્સ તો મેં કહ્યું, ડિફરન્સ ઓફ ઓપિનિયન તો આજે પણ છે, બહુ જ છે. ઇવન હવે અમારા પ્રોબ્લેમ્સ છોકરાઓને મોટા કરવાને થઈને છે. હું છું કે મને બધું ડિસિપ્લિન જોઈએ, જે પ્રમાણે હું મોટી થઈ છું. આમ નોટ લાઈક મારે એમના પર થોપવું છે, પણ આમ કહેવાય ને એક સારું રૂટીન એમને હેલ્પ કરી હા, ઇન અ શકે. વે કે ધીસ ઇઝ વોટ આઈ હેવ સીન કે જે મારા માટે વર્કઆઉટ થયું છે, જેનાથી આ વસ્તુ મેં જોઈ છે ને એના કારણે આ પોઝિટિવ ઇફેક્ટ્સ મેં જોયેલા છે. સો મે બી હું એ વસ્તુ ઇમ્પ્લાય કરવાનો ટ્રાય કરીશ. તો ઇટ્સ નોટ રોંગ. સો અને સેમ વેમાં અમારે આસ્તિક નાસ્તિકનું અમારે કાયમ બબાલ રહે છે ઘરમાં. રાઈટ. હું પૂરી આસ્તિક છું, મારા માટે, અને એના માટે કર્મ એની પૂજા છે. હા, હી બિલીવ્સ ઇન કે ભાઈ તમે સારું કરો અને સારું કરો તો પછી ધેટ્સ વોટ હી બિલીવ્સ ઇન. એમને ભગવાન ને મૂર્તિ ને ઓછું છે એમાં એ નથી માનતો. ઠીક છે, નથી માનતો, એના બિલીફ જે પણ હોય. તો એના ઉપરથી અમે એક કન્ક્લુઝન પર એ આવ્યા કે છોકરાઓને આપણે બંને શીખવાડીશું. એમની સમજણ પછી એ જે એડપ્ટ કરે એમના માટે. એમને આસ્તિક બનવું હોય તો ભલે, એમને ના બનવું હોય તો ભલે. સો હવે આવું થઈ ગયું છે. અમારા મેરેજના 6-7 વર્ષ પછી હવે અમે એક પોઈન્ટ ઉપર બબાલ કર્યા વિના આવી શકીએ છીએ. હવે અમે આ અમારી અચીવમેન્ટ છે. ધેટ્સ ગુડ. હવે અ ફેવરેટ ટોપિક, મેન્ટલ હેલ્થ. રાઈટ. તો બીઇંગ
બિંગ થ્રુ ઓલ દેટ તમારે પોતાની મેન્ટલ હેલ્થ અત્યારે હાલ બી કરંટ સિચ્યુએશન પ્રમાણે લાઈક યુ સેડ ટ્વિન બેબીઝ, તમારે કપલ ઓફ પ્રોપર્ટીઝ છે જે મેનેજ કરવાની, યુ હેવ અ હસબન્ડ યુ હેવ ટુ મેનેજ, યુ હેવ અ ફેમિલી યુ હેવ ટુ મેનેજ, કરંટ હાઉસ, અગેન ફાઇનાન્સ અને એવરીથિંગ, રાઈટ. પ્લસ તમે તમારો બી પોતાનો શોખ અને પોતાનું બી જે હોય ડેલી રૂટીન્સ ફોર યોર સેલ્ફ, તમે જે પોતાના માટે બી કરતા હો, રાઈટ. બિઝી લાઈફની અંદર તમે શું પ્રિફર કરશો કે તમારે અત્યારે હાલની તારીખમાં લોકો વોટ આર ધોઝ થિંગ્સ કે જે લોકો કન્સિડર નથી કરતા? લાઈફ કેન બી બિઝી, બરાબર, લાઈફ બધાની એમના સર્ટેન એક્સટેન્ટ ઉપર એ બિઝી હોય છે, અને બધાનું કોપઅપ લેવલ પણ ડિફરન્ટ હોય, રાઈટ. તમે ટ્રેન કરી શકો કોપઅપ થવા માટે, બટ તમે વોટ ઇઝ વન ટિપ કે જે તમે આપવા માંગશો મેન્ટલ હેલ્થ માટે અત્યારે હાલની બિઝી લાઈફ માટે? વોટ શુડ યુ ડુ, વોટ શુડ અ પર્સન ડુ? સો એક ટીપ જે હું કહું છું, બહુ બધાને કહું છું, કે ઇફ યુ હેવ પ્રોબ્લેમ્સ, ટોક અબાઉટ ઇટ. નોટ ઇન ફ્રન્ટ ઓફ ધ ઓડિયન્સ યુ વોન્ટ ટુ ટોક, યુ વોન્ટ ટુ them to listen, but talk with the person કે જેની સાથે તમે કનેક્ટ કરતા હો, કે એવી રીતે કનેક્ટ કરે કે એ તમને ખબર છે સામે જજમેન્ટ્સ નહીં લે એમ. સો મેં જેમ કહ્યું એમ ઝોન 1, એક નવી કન્ટ્રીની અંદર જ્યારે તમે આવો છો, નવી વસ્તુઓ સાથે ડીલ કરી રહ્યા છો, તો એ હતું જે મારી ફર્સ્ટ થિંગ મેં આઈડેન્ટિફાઈ કરી એ હતી, હું હોમસિક હતી. મને મારું રૂમ, મારું બેડ, મારો પીલો, મારું બ્લેન્કેટ, એ બધાનું બહુ ગજબ એડિક્શન હતું. રાઈટ. અને એ છોડીને બેડ તમારો શેર કરવાનું છે, બ્લેન્કેટ શેર કરવાનું છે, સ્લીપિંગ હેબિટ્સથી એડજસ્ટ થવાનું છે. રાઈટ. યા બીકોઝ એ આખું ટ્રાન્ઝિશન હોય, રાઈટ. તમારે આખું 100% આખું આમ ચેન્જ થઈ ગયું હતું, આખું 360. ચેન્જ થઈ ગયું, અને એની ઉપરાંત એ વસ્તુ મને સ્ટ્રેસ આપતી હતી. હું કોન્શિયસ થતી હતી હું કેવી લાગીશ કે જો હું આવી રીતે હું આમ નસકોરા બોલાવતી હું, કેમ કે મેં આ બધી વસ્તુઓ કદી નથી જોઈ. સેલ્ફ કોન્શિયસ બધી હું બહુ વસ્તુઓમાં. સેલ્ફ કોન્શિયસ હતી ખરેખર. જે ખાવું પીવું, ઉઠવું બેસવું, મને આજે પણ કોન આઈસ્ક્રીમ ખાતા નથી આવડતું, ઢળી જાય છે, અને હું બહુ કોન્શિયસ થઈ જાઉં છું. હું એકલી હોઉં ત્યારે હું ખાઉં છું કે મને કોઈ જોવા વાળું ના હોય. સ્ટીલ અમુક હેબિટ્સ તમારી અંદર હોય, યુ કેનોટ હેલ્પ ઇટ આઉટ. એટલે આ બધાની વસ્તુની અંદર જ્યારે તમને 5 માણસો જોવા બેઠા હોય કે અચ્છા આવી રીતે ખાય છે, અને આઈ હેટ ધેટ. અને મને એનાથી ગજબ બધે એમ ચીડ ચડી જાય છે કે યાર મેં શું કરી દીધું, મેં જાણે એમ કોઈનું ક્રાઇમ કરીને આવી હોઉં, મને એવી રીતે એવી ફિલિંગ આવે. સો એ મારો ઝોન 1 હતો. અને એની અંદર હું કોન્સ્ટન્ટ કોઈ પણ વસ્તુ કરું એમાં હું સ્ટ્રેસમાં રહેતી હતી. અને આમ નોટ ઇન્ટુ એનીથિંગ, આમ નોટ, એવું કોઈ બોસ્ટિંગ નથી, પણ આમ નોટ ઇન્ટુ એનીથિંગ, કે હું કોઈ વ્યસનમાં નથી, કશાની અંદર નથી કે જેના કારણે હું એ વસ્તુને મારી આદત બનાવી શકું. રાઈટ. બરાબર. સો સ્ટ્રેસ નીકાળવા માટે, અને એ વખતે મારો ડાન્સ બંધ હતો, મારું રીડિંગ બંધ હતું, અને પ્લસ મેં એવી વસ્તુઓ જોઈ હતી જે મેં કદી જોઈ જ નથી. સો નવી વસ્તુઓનો સામે જે અપ્રોચ હોવો જોઈએ, નવી વસ્તુ કરતા બીક નથી લાગતી, નવી વસ્તુઓથી આમ ખબર નથી કે એની સાથે ડીલ કઈ રીતે કરું. સો એ બધી ફિલિંગ્સ અંદર આમ ફાઇટ કરતી હતી, અને એના કારણે એ મારી હેલ્થ ઉપર આવવા લાગ્યું હતું. અને હું દેખવા લાગી હતી કે મારું ફેસ બહુ પેલ થઈ ગયો છે, આંખો અંદર જતી રહી છે, અને એ એટલી હદે મને તકલીફ આપતી હતી વસ્તુ. તો એમાંથી બહાર આવવા માટે મેં રીડિંગ સ્ટાર્ટ કર્યું. સો એ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે હું કહેવા માંગતી હતી, કે પછી મારે મારો વે શોધવો પડ્યો જેના કારણે હું ખુશ રહું. પછી તો લાઈફ ચાલતી ગઈ. અમુક લોસીસ જે છે મારા અર્લી 20s ની અંદર જ્યારે હતા, ત્યારે એ વખતની ડીલ, મગજની જે બેન્ડ વાગી ગઈ હતી એમ કહેવાય. કેમ કે તમને ખબર નથી કે તમે કઈ રીતે લોસીસ હેન્ડલ કરો. તમને ખબર છે તમે કોઈની સેવા ત્યારે જ કરતા હોય કે તમને હોપ હોય કે એ માણસ ઊભું થશે, પણ તમને ખબર છે એ માણસ પાછું નથી આવવાનું, કદાચ કદી નહીં, કદાચ તમે એને અડી નહીં શકો, કદાચ તમે એની સાથે વાત નહીં કરી શકો. તો એ ફિલિંગ્સ જે છે ને, એનો અંદર એટલો મોટો ઘુમરાવ થયો હતો. તો એમાંથી બહાર આવવા માટે મેં ડાન્સ સ્ટાર્ટ કર્યો હતો. અને એના કારણે 6-7 કલાક હું દિવસના ડાન્સ કરતી હતી. તો હું મારી જાતને એટલી બિઝી રાખતી હતી કે હું આટલી પણ નવરી પડું તો મને વિચાર આવે.
Right. સો ઓલવેઝ ઇમ્પોર્ટન્ટ શું છે, તમે વાત કરો વિથ યોર પીપલ કે મને આ તકલીફ થઈ રહી છે, અને આના કારણે ફોર્ચ્યુનેટલી મને થ્રુ આઉટ મારી જિંદગીમાં અમુક ફ્રેન્ડ્સ હજુ સુધી મારા જે બેસ્ટ ફ્રેન્ડ્સ છે મારા નર્સરીથી, તો એ મારી જિંદગીની સૌથી મોટી બ્લેસિંગ છે કે હજુ પણ મારા પાસે એ લોકો છે જેની સાથે હું આમ 5 વર્ષ વાત ના કરું ને સીધો ફોન કરું, મને આ તકલીફ થાય છે, તો એ માણસ સામે મને રિસ્પોન્સ આપશે કે અચ્છા તું આમ નહીં આમ કર, શું થઈ ગયું, તું ફોન કેમ નથી કરતી, કેમ વાત નથી કરતી. સો ફાઇન્ડ યોર ઓડિયન્સ, ફાઇન્ડ યોર ફ્રેન્ડ્સ, કે ફાઇન્ડ યોર પીપલ કે જેની જોડે તમે આવી રીતે આમ ખુલ્લા મને વાત કરી શકો, અને તમને ખબર છે એ માણસ જજમેન્ટ નહીં લે બેઠો બેઠો ત્યાં આગળ. કેવી આવા તો પ્રોબ્લેમ હોતા હશે, પ્રિવિલેજ પ્રોબ્લેમ હોતા હશે, એમ કે તારી જિંદગીમાં પ્રોબ્લેમ શું છે, આ તો કોઈ પ્રોબ્લેમ ના, બહુ મોટા પ્રોબ્લેમ હોય. તમે હોમસિક થાવ અને એના ઉપરથી તમારું ડેલી તમારું વર્તન જે બદલાતું હોય, બહુ મોટો પ્રોબ્લેમ છે. તમે એ માણસ જ નથી કે જે તમે બધાની વચ્ચે બેસીને વાત કરી શકો કે એવું. તમને તમારી એકાંતને રિસ્પેક્ટ કરતો માણસ જોઈએ. યા તમારે યુ નીડ નો હું સ્ટ્રોંગલી બિલીવ કરું છું એ વસ્તુમાં બી. ઇવન મારા વાઈફને બી હું આઈ યુઝ ટુ કોઈને બી આઈ કનેક્ટ વિથ મારા જે બી ક્લોઝ છે, આઈ રેકમેન્ડ કે તમારે ઇવન લેટ્સ સે કે તમે મેરિડ છો, રાઈટ, તો યુ હેવ યુ એન્ડ યોર પાર્ટનર, બટ એના સિવાય બી ધેર શુડ ઓલવેઝ બી, ફોર મી આઈ શુડ હેવ somebody and for her she should have somebody. પોતાને બી તમારા લાઈફમાં એવા લોકો એ ક્લોઝ હોવા જોઈએ. યસ, તમે બધું ડિસ્ક્લોઝ ના કરો એમને, બટ અપાર્ટ ફ્રોમ ફોર મી ફોર એક્ઝામ્પલ મારા વાઈફ સિવાય બી મારે એક માણસ એવું હોવું જોઈએ, મારો બેસ્ટ ફ્રેન્ડ ઓર એનીબડી, એમ મારો ક્લોઝ, કે જેનાથી હું શેર કરીશું વાતો. ઇવન ઇફ અમુક વખત એટ સર્ટેન એક્સટેન્ટ સર્ટેન ટોપિક્સ અમુક વસ્તુમાં કદાચ હું એને ના વાત કરી શકતો હોઉં બિગિનિંગમાં પ્રાઇમરીલી, તો આઈ કેન મે બી એટલીસ્ટ સ્પીક ટુ સમબડી, એમ કોઈના સાથે વાત કરું તો એ વસ્તુમાં તો હું સ્ટ્રોંગલી બિલીવ કરું છું. બટ દેર ઇઝ ઓલ્સો વન મોર કન્સર્ન કે જેમાં લોકો બીકોઝ મે બી ફોર યોર કેસ કે તમારે એવા લોકો, એવા ફ્રેન્ડ્સ એવા તમારે હતા, તમારે કેવું છે કે તમે અમદાવાદમાં મહેસાણા એ સાઈડ તમે ઓલવેઝ, તો તમારા ફ્રેન્ડ્સને પીપલ લાઈક મી, મારા અમુક વખતે કેવું થાય છે કે દેર ઇઝ લોટ ઓફ પીપલ કે મારે મૂવિંગને બહુ જ થયેલું છે, આખી એન્ટાયર લાઈફ હું બહુ બધી જગ્યાએ મૂવ થયેલો છું, તો એના કારણે કેવું થાય કે સ્ટેબલ રિલેશનશિપ્સ ના બને કોઈના સાથે. તો મારે સ્ટેબલ ફ્રેન્ડ્સ ના હોય કે આમ હું એવું કહી શકું ને કે મારા 20 વર્ષથી ફ્રેન્ડ છે કે આઈ ડોન્ટ હેવ એનીબડી, મારે એવા નથી. લકીલી આમ એટ અ પોઈન્ટ કે જે મારે હવે ફ્રેન્ડ્સ ને મારા બેસ્ટ ફ્રેન્ડ છે વોટ એવર, કે હું વાત કરી શકું, મારા ફેમિલી છે, રાઈટ, કે જેમાં હું આઈ કેન શેર. બટ આઈ નો દેર સ્ટીલ પીપલ કે જેમાં ઈધર એ લોકો યુઝ્યુઅલી ઇઝીલી ટ્રસ્ટ ના કરી શકે એમની પર્સનલ વાતો કરવા માટે, ઓર એ લોકો બિલીવ કરતા હોય કે કહીને શું વળતર મળી જવાનું છે. વાય વુડ આઈ, હું પોતે એ વસ્તુમાં ખાસા ટાઈમ માટે બિલીવ કરતો હતો કે ભાઈ હું કોઈકને મારું સ્ટ્રેસ કહું અને તો પછી એના માટે સ્ટ્રેસ ડબલ થાય. ઇટ્સ માય પ્રોબ્લેમ, વાય વુડ આઈ લેટ એનીબડી ઇન. મારા પ્રોબ્લેમમાં હું શું કરવા કોઈને પ્રોબ્લેમ કહીને શું કરવા પ્રોબ્લેમ કરું. યુઝ્યુઅલી લોકો બી ખાસા લોકો એવા હોય છે, ઓર એલ્સ ફોર વન રીઝન ઓર ધી અધર રીઝન એ લોકો શેર ના કરવા, એ લોકોને વાત કરવી ના હોય, શેર ના કરતા હોય, બટ ઇટ્સ સ્ટીલ એન ઇશ્યુ. ઇટ્સ સ્ટીલ એમની પર્સનાલિટી છે. આઈ ડોન્ટ સી ધેમ એઝ એ કે બિના તારે કરવું જ જોઈએ કે તારે ના, એ લોકો એ વાત છે, એ લોકો નથી. મે બી એ લોકો અવેર થશે તો પછી એ પર્સનાલિટી સર્ટેન કરવા માંડશે વાતો આમ તેમ, બટ વોટ વુડ યુ ડુ ઇન ધેટ કેસ? તમારે યા સો ફર્સ્ટ થિંગ હું જો કહીશ કે સ્ટેબિલિટીના ઇશ્યુ જો આવતા હોય, આ ઓબ્વિયસલી મારું માનવું એવું છે કે તમે કોઈની સાથે વાત કરતા હો ખુલ્લા મને, કે તમને ખબર છે કે આ હી ઇઝ માય મેન, હી ઇઝ માય ગર્લ કાઇન્ડ ઓફ થિંગ, કે આ મારો બેસ્ટ ફ્રેન્ડ છે, તો એ વસ્તુ તમે ત્યારે જ શેર કરી શકો જ્યારે તમને ખબર છે કે આ સંબંધની અંદર અપેક્ષા નથી. ટ્રસ્ટ ઇશ્યુ મોસ્ટલી એટલે આવતા હોય છે કાં તો આપણે એ સંબંધને કંઈ આપી નથી શકતા, કાં તો એ સંબંધથી એક્સપેક્ટ કરતા હોઈએ કે મેં એને આપ્યું તો એ મને આપશે. એવું મારું માનવું છે. જેટલા સંબંધો મારે અત્યાર સુધી રહ્યા છે એની અંદર જે મારા બેસ્ટ ફ્રેન્ડ્સ છે એમને હું કહું તો મેં તમને કહ્યું પ્રમાણે 5 વર્ષ હું ફોન ના કરું તો એના પછી હું જ્યારે ફોન કરીશ એમનો પહેલો એ જ હશે કે કેમ અત્યાર સુધી ફોન નથી કરતી. પણ 5 વર્ષ એમને પણ મને કોલ નથી કર્યા, પણ આમ ઓકે, રાઈટ. સો દેટ ઇઝ કાઇન્ડ ઓફ થિંગ કે કદાચ મારા દૂર રહીને પણ સંબંધો એટલે મેન્ટેન થયા, જે મારા ફ્રેન્ડ્સની હું વાત કરી રહી છું. હજુ પણ એવું છે કે હજુ પણ હેપી ન્યૂ યર, ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ અમે કોઈ મેસેજ નથી કરતા એકબીજાને. મને અત્યારે પણ એ વસ્તુ ખબર નથી કે માણસ ખરેખર પ્રોબ્લેમમાં છે કે નહીં, પણ એ ફોન કરીને મને કહેશે કે પ્રોબ્લેમમાં છે, તો
પહેલું જે વર્ક કરવા વાળું માણસ હશે મને ખબર હશે તો હું હોઈશ. હું બી સિમિલર વસ્તુ બિલીવ કરું છું. આઈ ડોન્ટ બિલીવ કે રિલેશનશિપ યસ મેન્ટેન કરવા જોઈએ ફોર શ્યોર, બીકોઝ ઇટ્સ અ રિલેશનશિપ તમારે મેન્ટેન, બટ આઈ ડોન્ટ બિલીવ કે તમારે કન્ટિન્યુઅસ મેન્ટેન કરો, અને ઇફ ઇટ્સ અ ગુડ રિલેશનશિપ તો તમારે તમારે ફ્લેક્સિબિલિટી હોવી જોઈએ કે જેમાં છે ને જસ્ટ નોઈંગ કે માણસ છે, જસ્ટ નોઈંગ કે હું એને 5 વર્ષ મોઢું નહીં બતાવું ને, લાઈક યુ સેડ, તો એ માણસ અપસેટ નહીં થવાનો. એ માણસ એવું નહીં કહેવાનો કે તમે તો 5 વર્ષે યાદ કર્યા અને હવે તો ભૂલી ગયા ને, લાઈક કે એ માણસ છે ત્યાં આગળ. હું 5 વર્ષ એની હેલ્પ માંગીશ તો એ માણસ ના ક્વેશ્ચન કર્યા વગર, ના જજ કર્યા વગર એ માણસ ઊભો રહેશે, રાઈટ. અને બહુ ઇટ્સ વેરી વેરી મચ સ્ટ્રોંગ. એ વસ્તુ બહુ સ્ટ્રોંગ છે, જસ્ટ નોઈંગ. અમુક લોકોને પ્રિવિલેજ નથી હોતું કે જેને લોકો પણ લાઈફમાં એવા હોય કે જેને ટ્રસ્ટ કરી શકે, ઓર મે બી એના લાઈફમાં એવા ફેઝમાં છે કે જેમાં એ નથી ટ્રસ્ટ કરી શકતો લોકોને ઇઝીલી. દેટ ગોઝ ફોર એનીબડી. તો પછી એ ટાઈમે એને શું કરવું જોઈએ? આ હાથ છે અને આમ નામ રાખો ક્યાંય સુધી શું થશે? સી પાણી વળી ગયું, હાથ પડી લોહી ગયા જામી અંદર, ગયા. લોહી જામી ગયું. થોડો ખોલો, એર સર્ક્યુલેશન થશે, હાથ ફ્રી થયો, લોહી નથી જામ્યું. જડતા પણ માણસની અંદર જ હોય કે મેં એકવાર મારો ટ્રસ્ટ બ્રેક થયો છે, મારે નથી મૂકવો. ગો ઇઝી વિથ એવરીથિંગ. કે આ માણસે મારો કદાચ એ મને સમજવા વાળો નથી, એક ગઈ દૂસરી આઈ ટાઈપ. આઈ શુડન્ટ સે ધેટ, પણ એક માણસ તમારા માટે વર્ધી નથી, તમારી ફિલિંગ્સને રિસ્પેક્ટ કરતો નથી. તમને ખબર છે મને ત્યાંથી કંઈ સારું નથી મળ્યું, કે કદાચ બહુ જ બધું મળી ગયું છે અને હવે ડર છે કે હું કોઈ બીજા સાથે આવું કરીશ ને એ પણ આવું કરશે તો. બસ એ ડર છે જે આપણને ક્યાંય આગળ નથી જવા દેતો. વાત એવી નથી કે તમે બધાની સાથે વાતો કરતા ફરો, મને આ તકલીફ છે, મને આ તકલીફ છે. કોઈને કોઈ પોતાના ગાણા ગા કરે એવું ના ગમે, બરાબર. પણ પેલા ઝેન્ઝી લોકો શું કહે છે, વાઇબ મિલતી હે. તમે અમુક લોકો સાથે એમ ફરતા હો તો તમને ખબર તો પડે કે એટલું તો તમારું મગજ બની જ જાય કે આ માણસ છે ને એ ઓલવેઝ મારી સાથે આ અપ્રોચ સાથે જ આવે છે. રાઈટ. કે હી હેઝ ગુડ ઇન્ટેન્શન્સ, શી હેઝ ગુડ ઇન્ટેન્શન્સ, એ ટાઈપનો. તો એની સાથે ધીમે ધીમે ખુલવા ટ્રાય કરો અને ખુલીને એને કહેવા ટ્રાય કરો કે અચ્છા તારી જિંદગીમાં આવું કંઈ થયું છે? નો હિમ નો હર, કે એ શું છે, એણે આ વસ્તુ કઈ રીતે ટેકલ કરી, અને એના પછી જો એ તમારી સાથે સારી રીતે આવતો હોય તો એને ના જવા દેવું જોઈએ. રાઈટ. તો કેવું છે કે ફ્રેમ પણ આપણે જ બનાવીને બેઠા હોઈએ છીએ કે વોટ ઇફ એ મને જજ કરશે, વોટ ઇફ એને એવું લાગશે કે તમે બે જગ્યાએ ના રહી શકો. તમે એક જ જગ્યાએ રહી શકો, કાં તો મારે એને કહીને હળવા થવું છે, કાં તો પછી મારે કોઈને કહેવું નથી, મારે પોતાની જાતે જ બધું આઈડેન્ટિફાય પણ જાતે કરવું છે, વર્ક પણ જાતે કરવું છે, અને એમાંથી બહાર પણ જાતે આવવું છે. Usually it's not a good idea. It's not a good It approach. is. It's not good approach, but it is. If you are able, if you are strong enough, કે તમે કરી શકો એવા છો, તમને ખબર છે, તો પછી do it. પણ તમે એટલા ઓન ધ કોન્ટ્રરી, તમે જો એટલા સ્ટ્રોંગ નહીં રીતના હો તો તમે પોઝિશનમાં આયા જ ના હો ઇન ધ ફર્સ્ટ પ્લેસ, રાઈટ? ના, એવું જરૂરી નથી. તમારું હાથ કપાવા જેવી જ વસ્તુ છે કે ક્યાંક તમને કોઈ કટ લાગી ગયો તો તમે તો ધ્યાન રાખ્યું છે કે તમને કટ ના લાગે, કોઈક રીઝનથી લાગી ગયો. હજુ પણ તમે એ ટાઈપના પર્સન જ નથી કે તમે આમ આટલા કેરલેસ બનીને ફરો, પણ તમે એક્સિડન્ટલી કોઈ બીજાને બચાવવા ગયા અને તમને વાગી ગયું. એટલે બેઝિકલી ઇટ્સ યોર મેન્ટલ હેલ્થ. તમારી મેન્ટલ હેલ્થ છે, તમારા માટે શેર કરવાનું. સો યુ હેવ ટુ મેક શ્યોર કે તમે યુ ઇઝ આઉટ. તમે તમારા પર ઇઝી લો. તમે કોઈની સાથે શેર કરો છો, ઇટ્સ બીકોઝ તમારા માટે કરો છો. ઇટ્સ યુ. તમે તમારું મેન્ટલ રિલેક્સ રહે, ફ્રી રહે, એટલા માટે તમે એને શેર કરો છો. અને પછી મે બી જો એમનો અપ્રોચ ના હોય, જો એમનું રિસ્પોન્સ બેક સારો ના હોય, દેન યુ નો કે ભાઈ ઓકે, મે બી દેટ અનધર પર્સન, અને બીજા કોઈ ફ્રેન્ડ્સ. સો તમારે પણ દેટ્સ ધ થિંગ, તમે કોઈ એક કે બે માણસ સાથે 1-2 વખત આવી રીતના તમારા રિસ્પોન્સીસ બરાબર ના આવે, રાઈટ, તો પછી તમને ટ્રસ્ટ ઓછો થવા માંડે એવી રીતના. તો દેન અગેન તમે મેન્ટલ સ્પેસમાં આવી જાઓ કે પછી જ્યાં તમે પોતાને કન્વિન્સ કરો દો કે ઓકે, મારે તો દુનિયાને કશું કહેવા જેવું છે જ નહીં. લૂઝિંગ યોર સેલ્ફ એક અલગ વસ્તુ છે અને કોઈના પર
ટ્રસ્ટ મૂકીને ટ્રસ્ટ આપણો બિલ્ડ થતો નથી અને એના કારણે આપણે બધું અંદર જવું એ અલગ વસ્તુ છે. તમને ખબર છે મેં તમને કહ્યું એ પ્રમાણે જો તમે તમારી જાતે વર્ક કરીને બહાર આવવા માંગતા હો તો એ બહુ ટાઈમ કન્ઝ્યુમિંગ છે. તમારે થ્રુઆઉટ કરે જ જોઈએ એ વસ્તુ કરવા માટે. એકવાર પણ તમારું મોટિવેશન ખસ્યું તો પછી તમે પતી ગયા. પછી તમે ઊંડા જ જશો. ઇટ્સ લાઈક દલદલ. જેટલા આમ બહાર આવવા ટ્રાય કરશો એટલા અંદર જશો એમ. કોઈ બીજા ઉપર ટ્રસ્ટ મૂક્યો છે અને એ તમને મળતું નથી તો તમને એમ થાય છે કે દુનિયાને કહેવા જેવું નથી તો તમે બ્લેમ તમારા ઉપર કેમ લો છો? એ માણસ લાયક નથી કે જે તમારી વાત સાંભળીને તમારા ઉપર જજમેન્ટ લે છે. અને તમને ખબર છે માણસ તમારા ઉપર જજમેન્ટ લે છે તો સ્ટોપ ટોકિંગ ટુ હિમ. કેમ કે એ ક્લાસ નથી એનો. એ સમજવા માટે એની કદાચ કદી એ ઓરામાં આવ્યો નથી, કદાચ એની મેન્ટલ હેલ્થ એવી ખરાબ થઈ નથી, કદાચ એ કનેક્ટ નથી એ કરી સેમ શકતો. સ્કેલમાં ના વિચારી શકતો હોય હા. કદાચ. જસ્ટ થિંક અબાઉટ કે ભાઈ એ સેમ સ્કેલમાં નથી વિચારતો અને ધેટ્સ ઇટ. ડોન્ટ ઇવન થિંક ટુ મચ. એટલું બધું બહુ વિચારવાની બી જરૂર નથી બીકોઝ તમે તો શેર કરો છો, યુ ડુઈંગ યોર પાર્ટ. તો તમે કશું રોંગ નથી કરી રહ્યા, રાઈટ? તમે તો તમારો પાર્ટ કરો જ છો. બટ ઇફ દે આર નોટ રિસ્પેક્ટિંગ ઇટ ધેન ઇટ્સ ધેર ફોલ્ટ. અને એમાં કેવું છે જો એમનો લર્નિંગ અપ્રોચ નહીં હોય, તમે બીજાની વાત પરથી ઓલવેઝ શીખો, બરાબર? જો એમનો જે તે માણસનો લર્નિંગ અપ્રોચ ના હોય કે મારે શીખવું છે આ માણસમાંથી, તો પછી એ આવું ફૂલિશ એક્ટ જ કરવાનું છે કે એને કંઈ ખબર જ પડવા નથી કે વોટ યુ આર ગોઈંગ થ્રુ, કે તમારી જિંદગીમાં શું ચાલી રહ્યું છે, તમારી સાથે આ થયું છે એના કારણે તમારા મગજને શું અસર થઈ છે, એના કારણે તમારા વર્તનમાં શું ફરક આવ્યો છે, એ વસ્તુ સમજી ના શકતો હોય ને એમાંથી શીખવા ના માંગતો હોય તો ત્યાં આગળ આપણે આપણી ઓડિયન્સ લિમિટ કરી દેવાની છે કે ઓકે આપણે મળીશું, હેંગઆઉટ કરીશું, ફન એક્ટિવિટીઝ બધી સાથે કરીશું, બટ આઈ ડોન્ટ વોન્ટ યુ ટુ બી પાર્ટ ઓફ માય મેન્ટલ હેલ્થ જર્ની. રાઈટ. કેમ કે નોટ બીકોઝ તું પર્સન તરીકે ખરાબ છે, નોટ બીકોઝ કે તારી અંદર એ બધી એબિલિટી નથી કે તું જે મારી સાથે હેલ્પ કરી શકે કે મને કરી શકે, પણ તારી અંદર એ સમજ નથી. રાઈટ. એ રીતની. અને દુનિયા એક બે માણસથી તો બની નથી. કોઈ પણ હોઈ શકે, તમારા કોલીગ, તમારા નેબર, તમારી ફ્રેન્ડ, તમારો ફેમિલીની અંદર મને કહેવામાં પ્રોબ્લેમ શું થાય છે કે ફેમિલી મેમ્બર્સ છે ને ઓલરેડી આપણી વસ્તુઓને લઈને બહુ કન્સર્ન હોય છે. રાઈટ. અને થ્રુ એન્ડ થ્રુ ઓલરેડી ઓળખતા બી હોય છે, લાઈક કે ભાઈ એ લોકો દે નો તમારી હિસ્ટ્રી બેક એન્ડ ફોર્થ આ તે. સો ઇવન તો તમે ના કરવા માંગતા હો પણ દેર ઇઝ ઓલરેડી અ પ્રી જજમેન્ટ વિચ કમ્સ વિથ ઇટ. એટલે આઈ થિંક એ ફેર વસ્તુ છે. આઈ ડોન્ટ થિંક દેર ઇઝ એનીથિંગ રોંગ વિથ ઇટ. એ વ્યવસ્થિત છે. એન્ડ તમે જેની સાથે બોન્ડ થશો, અને અગેન મેં આ પ્રીવિયસ પોડકાસ્ટમાં જ વાત કરેલી છે, બટ ફોર મી પ્રોસેસ ઓફ એલિમિનેશન રીલી વર્ક્સ. કે ભાઈ આ માણસ સાથે નહીં, કે આ કામ મારથી આ તો મારે નથી જ કરવું. સો આઈ નો કે આ મારે નથી કરવું. મે બી મને નથી ખબર કે મારે આ કરવું જોઈએ, બટ આઈ નો કે આ નથી કરવું, આ નથી કરવું, આ નથી કરવું. મે બી ઇવેન્ચ્યુઅલી હું ફિગર આઉટ કરી નાખીશ કે ભાઈ સેમ થિંગ ગોઝ ફોર ફ્રેન્ડ્સ. ઓકે, મને આ લોકો આ પર્સનાલિટી આવી રીતના મને નથી ગમતું, તો ઓકે એન્ડ ઓફ ધ ડે હું મારા રાઈટ સ્પેસની અંદર આવી જઉં છું. આઈ થિંક સમ એનર્જી વર્ક્સ. કે હું એ જગ્યાએ આવી જઉં છું કે જ્યાં આગળ મને ફાવે છે, કે જ્યાં આગળ લોકોને મને ફાવે છે, મને લોકોને ફાવે છે. નેચરલી આઈ એમ એટ ધેટ પ્લેસ. હવે મારે વાત કરવાની હતી અબાઉટ યોર ડાન્સિંગ. યુ સેડ 7 to 8 hours તમે ફોર મેન્ટલ હેલ્થ માટે તમે ડાન્સ કરતા હતા ને એવી રીતના, અને that resulted into something really nice. તમે યુ આર એન અમેઝિંગ ડાન્સર. તમારી સ્પેશિયાલિટી ભરતનાટ્યમમાં છે, રાઈટ? તો એ એક્સપિરિયન્સ કેવો હતો? એ જર્ની કેવી હતી? તમારે ડાન્સ જર્ની વિશે મને કંઈક કહો કે તમારે આઈ નો તમારે ક્યાંક બહાર જવાની બી ઓપોર્ચ્યુનિટીઝ મળી હતી. પ્લીઝ. ડાન્સ જર્ની શું કહું, હું સેકન્ડ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારથી મેં ડાન્સ કરવાનું સ્ટાર્ટ કર્યું હતું. અને મારા મમ્મી પપ્પાએ મને જા સિમરન જા ટાઈપ કહી દીધું હતું, જા જઈને શીખ. સેકન્ડ સ્ટાન્ડર્ડમાં ઓલમોસ્ટ કેટલા વર્ષની હોઈશ, 6-7 વર્ષની હોઈશ. અને એ વખતે મને ખબર મમ્મી મને બધું આવડી ગયું જો એમ. અને મમ્મી લે કે આમાં બધું આવડે ને એટલા માટે જ તને એમાં મૂકી છે. પણ મારી વખતે એવું હતું કે 7 વર્ષનો કોર્સ હોય જેની અંદર તમને બેચલર ઓફ આર્ટ્સ, જેમાં ડાન્સ હોય તમારું સ્પેશિયલાઇઝ સબ્જેક્ટ, એવી રીતે ડિગ્રી મળે. તો એમાં 6 વર્ષ થઈ જાય, પણ પછી ઉંમર તમારી ના થતી હોય 16 વર્ષ, તો તમે એક્ઝામ ના આપી શકો. તો 6 વર્ષ થઈ ગયા, બાકીના 6 વર્ષ મારે વેઇટ કઈ રીતે કરવાનું? તો એની અંદર મેં ચાલુ રાખ્યું હતું. અને 6 વર્ષ તો મેં જેમ સારા ફ્લાઇંગ કલર સાથે બધી જ કોમ્પિટિશનમાં ભાગ લઈને, કોલેજના એન્યુઅલ ફંક્શનમાં બધી જ રીતે બધું જ સ્ટાર્ટ કર્યું. અને પછી અગેન મારી જિંદગીમાં એક એવું મોટો પવનનો ઝોકું આવ્યું જેના કારણે
લાઈફ આખી ટ્વિસ્ટ થઈ ગઈ અને થયું કે હવે શું, જે વ્યક્તિ તમારો બેસ્ટ ફ્રેન્ડ, તમારો જીગર કા ટુકડા કાઇન્ડ ઓફ પર્સન, અને એ તમને છોડીને જતો રહ્યો છે આ દુનિયાથી, તો એ સિચ્યુએશન જે તમને ખબર છે કે જેની અંદર એ માણસ કદી પાછો નથી આવવાનો, મેં કહ્યું એ પ્રમાણે, રાઈટ. તો આ વસ્તુ તમે ભૂલશો કઈ રીતે? Yeah. સેમ વેમાં આઈ વોઝ કાઇન્ડ ઓફ પર્સન જે કોઈને પોતાની વાત કરવામાં માનતી નથી, જે મને લાગ્યું મારા માટે વર્ક નથી કરતું, તો મેં ડાન્સ કરવાનું ચાલુ કર્યું એટલે કેવું કર્યું એમ, સવાર બપોર સાંજ મારી મેડિસિન્સની જેમ મારે ઘૂંઘરું પહેરવાના ડાન્સ કરવાનો. અમુક વાર એવું થાય કે પગની અંદર સ્કાર્સ પડી જતા હતા, ઘા પડી જતા હતા, અને એ વખત મેં લખ્યું હતું કે ડાન્સર છું એટલે માન ઉરમાં રાખું છું, ડાન્સર છું એટલે ઘાને ઘૂંઘરુંથી ઢાંકું છું, અને એમ મારા સ્કાર્સ દેખાવા ના જોઈએ. મને ઓલવેઝ એવું હતો, જો હું રડી નથી શકતી પબ્લિકલી, કેમ કે મને એમ થાય હું રડીશ તો લોકો એમ કહેશે કે અરે આ તો કેટલી વીક છે, એટલે હું કાયમ પીપલ પ્લીઝિંગ પર્સનાલિટી ક્યારે બની ગઈ મને ખબર જ ના પડી એમ. મારે રડવાનું નથી, મારે આમ નથી કરવાનું, મેં જાણે જાતે જ બેરિયર બનાવી કાઢે. સો ડાન્સ જ્યારે કરતી હું થઈ એ વખતે હું એક ફ્રી બર્ડ હતી કે ભાઈ કોઈ મને દેખતું નથી, મારે જે કરવું એ હું કરું, તાલ વાગે હું ડાન્સ કરું, એ ટાઈપનું. ક્યારેક મારા સરને આ બધી વસ્તુઓ દેખાઈ ગઈ, મને ખબર ના પડી, અને મારા ગુરુ એમને મને કહ્યું કે ચલો મારી સાથે સ્પેન, અને હું સ્પેન ગઈ ઇન્ડિયાને રિપ્રેઝન્ટ કરતા. અને ઇમેજિન એક સ્ક્વેર ઉપર તમારે ડાન્સ કરવાનો છે, 100, 200, 300 માણસ ખબર નહીં કેટલા ભેગા થયા છે, અને ત્યાં આગળ આપણી પબ્લિક ઇન્ડિયા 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 કરતી હોય, અને આમ એવું લાગે કે હું તો આમ પરમવીર ચક્ર લઈને આવતી હોય એ વાળી ફિલિંગ. અરે રે શું વસ્તુ, લોકો ઘેલા છે આપણા ડાન્સ પાછળ, આપણા કલ્ચર પાછળ, આપણા ફૂડ પાછળ, અને એ વખતે મને આમ જે ફિલિંગ હોય કે આ તો મારે કદી નથી છોડવું. નોટ બીકોઝ ઓફ દેટ દેશ પ્રેમ, પણ મારો ડાન્સ પ્રેમ પણ દેશ પ્રેમની અંદર ક્યારે આમ અંદર એક થઈ ગયો ખબર જ ના પડી, એક રંગ થઈ ગયું બધું. અને એના કારણે ડાન્સ, દેશ, લોકો તમને ઓળખે છે કેમ કે તમે ઇન્ડિયાના ડાન્સર છો, અને બધું એટલું બધું બ્યુટીફુલી આમ ટર્ન આઉટ થયું હતું ને મારી માટે કે મને કશું જ યાદ નહોતું આવતું. હું શું છું, એક ડાન્સર અને એક કોર્પોરેટ કંપનીમાં કામ કરું છું, બસ મારી બે જ આઈડેન્ટિટી. અને પછી મેં આરંગેત્રમ કર્યું, જે ભગવાન સાથે તમારા સાક્ષી વિવાહ કહેવાય. તમે મેરેજ કર્યા ભગવાન સાથે ડાન્સ થ્રુ, એને એવું કહેવાય. તો એ દિવસે છેલ્લી વાર મારા સર મને ઘૂંઘરું પહેરાવે, અને એ પછી હું હવે ગુરુ બની ગઈ એમ. હવે મારે શીખવાની જરૂર, શીખવું તો મારા પોતાના માટે છે, પણ હવે હું શીખવાડી શકું છું એવી રીતે. સો સ્પેન જઈને આવીને પછી હું પ્રાગ ગઈ, જર્મની ગઈ, બુડાપેસ્ટ ગઈ, વિયેના ગઈ, બધી જગ્યાએ જઈને આવ્યા પછી પાછી આવી ત્યારે આરંગેત્રમ કર્યું અને જોયું કે લોકો તો મંત્રમુગ્ધ છે તમને જોઈને. અને એમ ક્યારે તમારા ઇમોશન્સ તમારા ડાન્સની અંદરથી નીકળી જાય છે, ક્યારે તમે એમ તમારો સ્ટ્રેસ બધો ડાન્સમાંથી નીકળી જાય છે, તમને ખબર જ નથી હોતું. અને એમાંથી જે નીકળે છે એ છે બ્યુટીફુલ ક્રિએશન, કે એક્સપ્રેશન્સનું સર્જન, કે આર્ટ ફોર્મનું સર્જન, કે તમે એક નવી જ વસ્તુ જ્યારે પોતાની અંદર લાવી રહ્યા છો અને તમારો સ્ટ્રેસ આમ પાણી થઈ રહ્યો છે, એ ફિલિંગ બહુ બ્યુટીફુલ છે, બહુ જ બ્યુટીફુલ છે. એટલા માટે એક આર્ટ કાયમ તમારી જિંદગીમાં રહેવી જોઈએ. નો મેટર કંઈ પણ કરો, કંઈક એવું રહેવું જોઈએ જેનાથી રિયલી તમને ખુશી મળે છે. અને એ વસ્તુ જો તમારી જિંદગીમાં તમે શોધી કાઢીને પછી તમને લાગશે કશાની જરૂર જ નથી. હું ને બસ સાક્ષાત્કાર. Yeah, I can tell. Tomorrow, dance વખતે I've also seen you dance and it's amazing. તમે the way expertise દેખાઈ જાય છે for sure. I don't know much about Bharatanatyam culture and dance culture વિશે, but more on the music side. But it's amazing. Yes, I wanted to talk more about artistic life. We already spoke. Current life. તો પછી તમારે આફ્ટર આ બધું ક્રોસ આઉટ કરીને તમારે મેન્ટલ હેલ્થ, એવરીથિંગ દેટ લેડ અપ ટુ તમારી જે કરંટ લાઈફ ચાલે છે, રાઈટ? કરંટ લાઈફ વિથ બેબીઝ, ટ્વિન્સ, તો એક સાથે બધી વસ્તુઓ મેનેજ કરવી, તમે હાઉ ઇઝ દેટ ડે ટુ ડેમાં કેવી રીતના પોસિબલ છે? તમે કેવી રીતના શું મેક શ્યોર કરો છો કે
કઈ કઈ વસ્તુઓ ક્રોસ આઉટ થાય કે પછી because you have to make sure તમારી લાઈફ ઘરની લાઈફ ઇઝ નોટ જસ્ટ વન થિંગ, એક વસ્તુ નથી, રાઈટ? ઇટ્સ નોટ મેન્ટલ, તમારી બી લાઈફ સાચવવાની, ઘર સાચવવાનું. હાઉ ઇઝ ધેટ વર્કિંગ આઉટ ફોર યુ? વોટ ડુ યુ ડુ? સો એ પહેલા હું એક વાત કરવા માંગીશ, જે યુ આસ્ક મી બટ આઈ ફોરગોટ ટુ ટેલ, સોરી. એક વસ્તુ હતી મારા બેબીઝ વખતે, મેં એક અલગ ડિપ્રેશન ફેસ કર્યું હતું, એ તો પોસ્ટપાર્ટમ. એ વસ્તુ મારે કહેવાની રહી Okay, ગઈ please, હતી કે પોસ્ટપાર્ટમ એક એવી ટાઈપની વસ્તુ છે કે જેની અંદર તમને કોઈ વસ્તુ ખુશી નથી આપતી. તમારા બેબીનો જે જન્મ થયું છે એ તમને ખુશી નથી આપતું. ઇટ્સ અ ફેઝ, રાઈટ? ઇટ્સ અ ફેઝ. નોટ એ બધાને થાય છે, રાઈટ, પણ જેને થાય છે એને એક્સ્ટ્રીમ લેવલે થાય છે. રાઈટ. અને આ તમે મધર્સની વાત કરો છો કે હા, પછી એક ન્યૂ મધર્સ માટે? માટે કે તમારું બેબી રિસન્ટલી ડિલિવર થયું છે અને તમે એને જુઓ છો ને તમને રડવું આવે છે. તમે એને જુઓ છો ને તમને દુઃખી થાવ છો તમે કે હું ખુશ નથી આ વસ્તુથી. સો મેં એક એ ફેઝ એક્સપિરિયન્સ કર્યો હતો જે બહુ ડેડલી હતો. અને સમટાઈમ્સ જો પોસ્ટપાર્ટમ એટલું એક્સ્ટ્રીમ થઈ જાય તો અમુક મોમ્સ એમના બેબીઝનું કિલ પણ કરી દે છે, બેબીઝને પતાવી પણ દે છે. સો એટલો એક્સ્ટ્રીમ હોય છે ફેઝ કે જેની અંદર તમે કોન્સ્ટન્ટલી એ જુઓ છો ને રડો છો. તમે એને ફીડ કરાવતા હો, તમે એને રડો છો. તમે બધી રીતે બસ રડતા જ હો છો કે મને આ ફેઝ ગમતો નથી. કેમ નથી ગમતો? કદાચ મારા હસબન્ડને મારી અંદરથી રસ ઉડી જશે. કદાચ એને લાગશે કેવી ગંદી બદરૂપી માં છે. કદાચ મારા ફેમિલી મેમ્બર્સ મને એ રીતે જોશે કે તમે એઝ અ માં તરીકે આ કરી રહ્યા છો, એમાં શું બધા કરતા હોય છે. પણ મારા માટે આ વસ્તુ એવી હતી કે મેં કદી જોઈ જ નથી. લાઈક રાઈટ, હા. આ વસ્તુની અંદર જ્યારે નવા બેબીઝ મારી સામે, મારે કઈ રીતે એમને હેન્ડલ કરવા મને ખબર જ નથી. ધો તમે હેલ્પ કરવા માટે હો છો મને, પણ તો પણ મને નથી ખબર. અને જ્યારે ત્યારે પણ ફેમિલી મેમ્બર્સ કે જેટલા પણ લોકો ઘરમાં હોય બધાનું અટેન્શન બેબીઝ પર હોય. ઓબ્વિયસલી બેબી પર જ હોવાનું છે. પણ ત્યારે માં એક એનું લેસ ફીલ કરે. રાઈટ, હા. કે મારું આ ઘરમાં મહત્વ નથી, મને કોઈ માન નથી આપતું, મને કોઈ બોલાવતું નથી. અને ઓબ્વિયસલી તમે એક નવા મૂડ સ્વિંગના એક હસલ સાથે ડીલ કરતા હો તો એની અંદર આ વસ્તુ જો આવી ગઈ તો તમે એક જ લૂપમાં ફર્યા કરો. સો આ બહુ ખરાબ હતું. અને આની સાથે કોપ અપ કરવા માટે પણ મેં ઓબ્વિયસલી મેં કહ્યું પ્રમાણે મેં વાતો કરી, બહુ જ બધી વાતો કરી, બહુ બધા લોકો સાથે વાતો કરી અને બહુ બધા લોકોની ટેન્ટ્રમ્સ, તાણા તોણા બધું બધા સાથે ડીલ પણ કર્યું કે આવું તો હોતું હશે, આમ તો થતું હશે કાઇન્ડ ઓફ. પણ ઇવેન્ચ્યુઅલી જ્યારે તમે તમારા છોકરાઓને જુઓ ને ત્યારે તમારે એમને જોઈને બસ એમ જ વિચારવાનું છે કે મારે આના માટે ઓકે થવાનું છે. તમે જાતે ના નીકળી શકતા હોય તો કોઈકને તમારું મોટિવેશન બનાવો. આના માટે ઓકે થવાનું, આના માટે. અને ધીમે ધીમે એ પણ થઈ ગયું. સો એક એ ફેઝ હતો જે પણ એના પછી નક્કી કર્યું કે હવે આ વસ્તુ જોઈતી નથી ને પ્લસ આમાં જે સફળ થતી હોય મમ્મીઓને મારે હેલ્પ કરવાની છે. તો મેં જોયું કે મારી એજની જેટલી પણ મારી ફ્રેન્ડ્સ, જેટલી પણ માં બની છે, બધાને આ ફેઝ આવ્યો છે. અને એ મને બહુ અલગ હદે આમ સરપ્રાઈઝ કરી ગયું કે આઈ એમ નોટ ધ ઓનલી વન, બટ આવું કેમ થાય છે? 5-7 મમ્મીના નામ તો હું આમ કહી શકું છું કે જેમની સાથે મેં એમના પોસ્ટપાર્ટમમાં વાત કરી છે. અને એ થાય કે આ શું છે એમ. રાઈટ. સો ઇટ ઇઝ વેરી કોમન, જેની વાત થવી જોઈએ. અને ઇવન જો કોઈ સાંભળતું હોય તો પણ તમારા ઘરમાં જો બેબી આવવાનું હોય, તમારી વાઈફ છે કે જે એક્સપેક્ટ કરતી હોય, તો હેલ્પ કરો એને, વાત કરો એની સાથે. એને એવું ફીલ કરાવો કે તું તારું મૂલ્ય ઉતરતું નથી. તું એટલી જ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે, એનાથી વધુ ઇમ્પોર્ટન્ટ છે એમ. સો આ બહુ જરૂરી છે. અને પ્લસ જ્યારે તમે આ બધી વસ્તુ ઇઝ કરી દો ને એના માટે, તો એની જિંદગીમાંથી તો ખાલી એક ફ્રેક્શન જ ઓકે થયો છે. બાકી આખી જિંદગી વેર વિખેર જ થયેલી છે. સો યુ આર નોટ ડુઈંગ યોર બિગ પાર્ટ કે મેં શું એ કરી લીધું, એવી રીતની વસ્તુ છે. ટોકિંગ અબાઉટ માય કરંટ લાઈફ, ઓહો. સો કરંટ લાઈફ મેં કહ્યું એ પ્રમાણે બહુ બધું ચાલી રહ્યું છે. બરાબર, ઓલ એટ વન્સ. ઓલ એટ વન્સ. અને ઓલ એટ વન્સની અંદર મને એવું લાગે છે મારું શરીર મેડિટેશન અને ચાથી જ ઓકે થઈ રહ્યું છે. કેમ કે જેમ કહ્યું એ પ્રમાણે યુ નો એક એજ ગ્રુપ સાથે તમારે ડીલ કરવાનું છે કે જેમને તમે કોઈ કંઈ ખબર પડતી નથી, એ તમને કે તમે સમજવા માંગતા નથી. તાનારી યાર કેટલા એના છે ત્યારે? 2.5 વર્ષના. 2.5 વર્ષના. 2.5 વર્ષના બાળકો સાથે. અને પ્લસ મેં મારી જિંદગીમાં એક પણ બાળક જોયું નથી.
મારા ઘરમાં સૌથી યંગેસ્ટ હું હતી અને મારા 23 વર્ષના થયા પછી મારા ભત્રીજાનો જન્મ થયો. રાઈટ. સો 23 વર્ષ મેં કોઈ બાળક જોયું નથી કે એની સાથે ડીલ કઈ રીતે કરું, અને કોન્સ્ટન્ટલી તમારી સાથે વસ્તુઓ સાથે તમારી સાથે તમે ઊંઘતા હો તમારા મોઢા ઉપર સ્કેચ પેન લગાઈ ગયા હોય. ઇટ્સ અ 24 hour તમારે સર્વેલન્સ પર રહેવું પડે. યુ આર ઓન કોલ 24/7. 24 hours તમે ઓન કોલ હો બેઝિકલી, રાઈટ? 24/7 365 days. તો Yeah, I can એના imagine. કારણે હવે મારી જિંદગીના એવા ભાગ બની ગયા છે ને કે મને એમ થાય કે મને કોન્સ્ટન્ટલી બાય માય સાઈડ જોઈએ. ભલે ધમાલ કરતા હોય, કકડાટ કરતા હોય, એવું થાય કે હું અમુક વાર એમના પર ગુસ્સો પણ કરી દઉં. ખબર નથી પડતી આમ ના કરવું જોઈએ, પણ એમને નથી જ ખબર પડતી. પણ તમે ઝોનમાં ના હો કે તમે વિચારી શકો કે એમને નથી જ ખબર પડવાની. Yeah. સો એ વખતે તમારી પીસ ઓફ માઇન્ડ એક જ છે, ચા. As usual, always. કડક Always. ચા. That's the best way. અને ટોકિંગ અબાઉટ માય હોબીઝ અને રૂટીન, એના માટે મેં 3 કેલેન્ડર મેન્ટેન કરવાના ચાલુ કર્યા છે. વન ફોર ફિક્સ પેમેન્ટ્સ, કે જે આવવાના છે, જવાના છે, કે જે ટ્રાન્ઝેક્શન્સ થવાના છે એ ટાઈપનું. Sorry, એક second. I'm gonna hold here. I just want to mention કે me and my wife, અમે લોકો always we've been very grateful because અમે લોકો તમારા પાસેથી શીખીએ છીએ the way you manage things. It's not just yes, so thank you for that. It's the management, right? તમે કેવી રીતના મેનેજ કરો છો, because for us, like you said, તમે જેવી રીતના અત્યારે તમે નથી જોયું, અમે લોકોએ પણ લાઈફમાં નથી જોયું આવી રીતના. For us, the closest and the first person victim zero તમે લોકો છો. So and then તમારા પાસેથી જોવું, શીખવું and તમારું શીખવાડવું, that's huge for us. Which tells us કે એ મેનેજમેન્ટ અને એ વસ્તુઓ તમારી બહુ જ સારી છે. So what we're gonna discuss now, it's big. It's actually big. ઓહો, થેન્ક યુ સો મચ. Please, I still remember એ મિડનાઇટ વાતો આપણે Yes. ઓવર ધ ચા ઓર કોફી, કે જેની સાથે આ કરવાનું છે, આમ કરવાનું છે, ડાયરી Exactly. પેન લઈને બેસાડતા હતા. And that's been homework ની જેમ. super helpful, leading me to creating this podcast, Oh first my of all. God. But please tell us કે management, I know it's already hard, બહુ hard છે already. તમે as a husband wife manage કરવું, kids plus 2 houses, again like I said, બંનેની mental health, regular jobs, plus તમારા પોતાના આર્ટ શોખ, અને પ્લસ બંનેને મેનેજ કરવા, રાઈટ? સ્કેડ્યુલિંગ 7 days, તમારા પાસે સર્ટેન અવર્સ જ છે. how does that work? તમે કેવી રીતના, tell us, maybe specific કરીને અમને કહો કે let's talk about finance first. તમે જે રીતના વાત કરતા હતા તો પ્લીઝ. હા. સો લેટ્સ ટોક અબાઉટ ફાઇનાન્સ ફર્સ્ટ, પછી વિલ કમ ટુ કરંટ Right. લાઈફ. સો ફાઇનાન્સની અંદર મેં કહ્યું પ્રમાણે મેં 3 કેલેન્ડર મેન્ટેન કર્યા છે. હાલ હું ખાલી 2 પ્રોપર્ટી મેનેજ કરું છું, પ્લસ જે એસેટ્સ ને જે પણ હોય. પણ ધ થિંગ ઇઝ, આ એક વેમાં જ્યારે થાય ને કે એક જ માણસ જો હેન્ડલ કરતો હોય તો બેટર વેમાં હેન્ડલ થઈ શકે. એવું નહીં કે તમે અલોન હેન્ડલ કરો, પણ જે તમે કરી રહ્યા છો તમે એકલા કરો. ભલે તમે એનું નોલેજ બધાને આપી રાખ્યું હોય ફેમિલીમાં કે આ છે, આ નથી. મારી ફેમિલીમાં, ટોકિંગ અબાઉટ મારા પપ્પાનું ઘર, એમના ઘરની અંદર હજુ પણ એક ફાઇલ છે એવી કે જેની અંદર બધા નોઝ બધું થિંગ, કે આ પોલિસી અહીંયા રિન્યુ થાય છે, Right. આમાં આ કરવાનું છે, આમાં તે કરવાનું છે, એમાં આની આ સિગ્નેચર છે. એટલે ઘરની જે ડિટેલ્સ હોય, જેમાં ઇનપુટ હોય ને ઘરના whatever. ફાઇનાન્સની ડિટેલ એક્સેસિબલ ટુ એવરીવન. બરાબર? ભગવાન બધાને બધું સારા વાલા જ રાખે. પણ કાલ ઉઠીને કોઈને કંઈ પણ થઈ જાય તો એવું નહીં કે એની ફેમિલી રખડી પડશે. એની ફેમિલી પાસે પૂરો એક્સેસ હશે કે આ બધી વસ્તુઓ જાણવાનો, કે અચ્છા પપ્પા આ હતું, આ કર્યું છે, આ પડ્યું છે, કાઇન્ડ ઓફ થિંગ. અને આઈ થિંક ધેટ થિંગ, એની ઇમ્પેક્ટ મારી જિંદગી પર કંઈક અલગ જ રહી છે. સો અમે જ્યારે ઇનિશિયલ ડેઝમાં મારી જિંદગી સ્ટાર્ટ કરી, મેં એઝ અ મેરિડ કપલ તરીકે મેં સ્ટાર્ટ કરી, અમે બહુ ખરાબ ડેટ જોયું છે. અને એ ડેટ વખતે એમ થયું કે હાલ ઇમરજન્સી ફંડ રૂપે અમારા પાસે ખાલી $200 છે, કે જેની અંદર કંઈ જ ના થઈ શકે. સો એ વસ્તુની અંદર કોપ અપ કરવું, પ્લસ તમારો એક હેલ્ધી હેન્ડસમ ફાઇનાન્સ બિલ્ડ કરવો, પ્લસ તમારી જે રૂટીન લાઈફસ્ટાઈલ બધી છે મેન્ટેન કરવી, વ્યવહાર તહેવાર પ્રસંગ આ તે બધું. સો એની અંદર તમારે એક અલગ ટાઈપનું મેનેજમેન્ટ હોય તો જ તમે કરી શકો, એવું હું માનું છું. એક ડોલર ઉપર તમારો, એક રૂપિયા ઉપર તમારી આંખ હોવી જોઈએ કે આ ક્યાં સ્પેન્ડ થાય છે. અને એના કારણે અમે કોઈ સબસ્ક્રિપ્શનની અંદર હતા નહીં,
કોઈ એક્સેસ ખર્ચા કરવાના નહીં, એ બધું. અને આમ નોટ સેઇંગ કે બહુ મોટી વસ્તુ છે કે મેં કેવું એ કરી દીધું, જે કર્યું મેં અમારા માટે કર્યું, બરાબર. પણ થિંગ ઇઝ કે એ બધી વસ્તુને તમે લિમિટ કરો છો તો એવું તો નથી કે તમારી જિંદગીમાં બહુ મોટો ઇમ્પેક્ટ આવી ગયો તમે પતી ગયા છો. પણ તમે એક જ્યારે એક ફાઇનાન્સ બિલ્ડ કરી દો છો ને પછી તમને થાય છે કે અચ્છા આટલા તો પડ્યા જ છે, તો એ ખાતાની અંદર રૂપિયા તમને અલગ કોન્ફિડન્સ આપી જાય. એ વસ્તુ અલગ છે કે તમે એના ઉપર ધ્યાન નથી આપતા કે આ જરૂરી છે કે નહીં. ઇન્વેસ્ટેડ મનીઝ તમને ખબર છે કે થોડા વર્ષો પછી જ તમારી સામે આવવાના છે. અત્યારે શું? અત્યારે તમારો ઇમરજન્સી ફંડ હોવો કેટલો જરૂરી છે આજના જમાનામાં, જ્યારે આખી લાઈફ અનસર્ટેન છે. તમે તમારી ફેમિલી પાછળ જે પણ મૂકીને ગયા છો કે જે પણ તમારી અંદર તમારી પાસે છે, પણ એનો એક્સેસ કેટલા લોકો પાસે છે? શું આ ક્વેશ્ચન સિરિયસલી તમે તમારી જાતને કર્યો છે કે હું નહીં તો મારા પછીની વસ્તુઓ આ લોકોને ખબર પણ કઈ રીતે પડશે? નોબડી ટોક્સ અબાઉટ ઇટ. અને એવું નહીં કે પુરુષ પ્રધાન સમાજનું, પણ એક જે મેનેજ કરતું હોય એને કાયમ એના ફેમિલીને ધ્યાનમાં રાખવું જોઈએ, એને કહેવું જોઈએ આમ છે, આ કરવાનું છે, આવું છે, આ રીતે તારે મેનેજ કરવાનું છે. યા અમે લોકો બી એટ ધીસ પોઈન્ટ એ અગેન હવે વસ્તુ શીખી રહ્યા છીએ કે ભાઈ ફાઇનાન્સ મેનેજ કરવા માટે રાઇટ નાઉ ઇટ્સ મલ્ટિપલ પીપલ ને બધાનું ઇન્વોલ્વમેન્ટ હોય, બધાની આઈઝ હોય. આઈ ફીલ લાઈક કે વન પોઈન્ટ પર્સન હોવો જોઈએ કે હુ શુડ હેવ એન આઈ ઓન એવરીથિંગ દેટ ઇઝ ગોઈંગ ઓન ફાઇનાન્સમાં, અને દેન બીજાને વિઝિબિલિટી હોવી જોઈએ. તો એક પોઈન્ટ પર્સન હોવો જોઈએ કે જે મેનેજ કરે બધું જ. સો ઇફ સેકન્ડરી પર્સન ઇન ધ હાઉસ, જે બી સારું હોય, હસબન્ડ વાઈફ વોટેવર, તમે જે બી ઘરમાં રહેતા હોય તો તમારામાંથી જો જેને ફાઇનાન્સ સારું હોય કે જેને સેવિંગ્સ ને આદે સારું હોય, દે શુડ બી ટેકિંગ કંટ્રોલ, અને બીજા બધાને વિઝિબિલિટી હોવી જોઈએ. ઇવન હું તો એ હદ સુધી બી કહીશ કે બીજા બધા લોકોએ પોકેટ મની લેવી જોઈએ કે ભાઈ એક પર્સનને બધું આપી દો, દે શુડ મેનેજ, દે શુડ નો હાઉ ટુ ડુ ધેર જોબ, અને પછી એ માણસે મેનેજ કરવું જોઈએ કે ઓકે હું અઠવાડિયાની તને પોકેટ મની $200 $300 ની આપીશ, બટ યુ નો ધીસ ઇઝ હાઉ આઈ મેનેજિંગ હાઉસીસ મની, ઘરનું મની હું આવી રીતના મેનેજ કરું છું એમ. સો દેટ ઇઝ એ વસ્તુ બહુ હેલ્પફુલ રહે છે. અધરવાઇઝ સ્કેટર્ડ થઈ જાય ને પછી ફાઇનાન્સ ઇઝ મસ્ટ. પછી 2 જણની ઇન્કમ હોય કે ઘરમાં 4 જણની બી ઇન્કમ હોય, પણ મેનેજમેન્ટ જો વ્યવસ્થિત ના હોય તો આઈ ફીલ લાઈક કે તમે હાર્ડ અર્ન્ડ ડોલર્સ, સ્પેશિયલી અહીંયા કેનેડામાં તો એવી સિસ્ટમ છે કે એ લોકોએ સિસ્ટમ્સ જ બધી એવી રીતના ગોઠવી છે. આઈ ફીલ લાઈક કે જેમ જ તમારો પે આવે છે બાય વીકલી યુ ગેટ પેડ યુઝ્યુઅલી. જેમ જ તમારે પે જે આવે છે એટલે તમારા તરત ઘરનું મોર્ગેજ નીકળી ગયું, સીધું ખાતામાંથી બધું નીકળી જાય તરત જ. સો યુ હેવ ટુ મેક શ્યોર કે તમે હાઉ ટુ સેવ દેટ મની, તમારી જ ઇન્કમ તમારે કેવી રીતના સેવ કરવી, અને પ્લસ બીજી બધી વસ્તુઓ બી બહુ જ સેલ્સ આ તે ઓલ ધ ટાઈમ ધ ફાસ્ટર મની કમ્સ ધ ફાસ્ટર ઇટ ગોઝ. એટલે તમારે યુ હેવ ટુ મેક શ્યોર કે પકડીને કેવી રીતના રાખવાના ને ઇન્વેસ્ટમેન્ટ ના કરવાના ના તેમ. તો આનો હાઉ વોટ્સ ધી ઇઝીએસ્ટ મની, બીકોઝ મને ખબર છે કે તમે બે કીધું કે ઘરે 3 કેલેન્ડર્સ મેનેજ કરો છો રાઈટ તમે, તો એ કયા છે અને ટેલ અસ અબાઉટ ધોઝ કેલેન્ડર્સ. સો એક કેલેન્ડર તો ઓબ્વિયસલી જે અમાઉન્ટ જે આવવાનું છે રાઈટ, અને ફિક્સ પેમેન્ટ્સ જે છે, મોર્ગેજ છે, ગ્રોસરી છે, ફિક્સ જે ઓટોના છે કે કોઈ પણ, એટલે કેલેન્ડરની અંદર એ ડેટ્સમાં તમે ડેટ્સની લખી અંદર રાખેલું છે. સ્પેસિફિક લખેલું છે કે આ દિવસે આનું પેમેન્ટ કપાવવાનું છે, આ દિવસે આનું કપાવવાનું છે, આ દિવસે પેમેન્ટ આવવાનું છે, એમ મની બધા કોઈ પણ હોય, બરાબર, બધું આવા જવાનું એક આખું કેલેન્ડર રાખેલું છે. હાલ તો એ બધું, હાલ એક બીજી વસ્તુ કહીશ કે આ બધું એક મેનેજ કરતી પર્સન હું છું, કેમ કે મારા હસબન્ડને મેલ ઈગો નથી, એણે બધું આમ જ આપી દીધું, તું જો, તું સારી રીતે કરી શકે છે. મને એવું લાગે છે કે જે હોમ મેકર છે, જે વાઇફ્સ છે, એ વધુ સારું મેનેજ કરી શકે કમ્પેર ટુ હસબન્ડ્સ. મેનેજ શું સ્પેસિફિકલી? ફાઇનાન્સ. ઘર તો એ કરે જ છે એટલે ફાઇનાન્સ ઓબ્વિયસલી. સો કેમ કરી શકે? કેમ કે હું કહું, કેમ કે આઈ એમ નોટ સેઇંગ કે આ બહુ બાયસ્ડ કન્વર્ઝેશન થઈ જશે, પણ આમ કહું છું કે ઘરના મેલ મેમ્બર્સ જે ખરા ને એ બહુ તાકાતવાળા હોય, બહુ સ્ટ્રોંગ હોય, બરાબર. એમને $2-5 ખર્ચી જાય તો કોઈ બહુ ફરક નથી પડી જતો. ઇટ્સ અ ફેક્ટ. એ વસ્તુ સાચી છે. આઈ એગ્રી, આઈ ટોટલી એગ્રી. એમાં બીજું આવી જશે કે લાવી દઈશું કે કમાઈએ છીએ આવી જશે વોટેવર, એમ જે બી રીઝન હોય બેક ઓફ ધ માઇન્ડ. અને ઘરની લેડીઝ હોય એમને $5 ની અંદર જીવ ચોંટે, આની જરૂર ક્યાં હતી, એની જગ્યાએ 10 ઉમેરીને મારા માટે આ ના લેત. એવી રીતનું એને લેવું એના માટે જ, પણ એના 5 ખર્ચા ઉપર એનું ધ્યાન હોય છે કે એની જરૂર નથી, એવી રીતની વસ્તુ. એટલે મને એવું લાગે છે કે ઘરની લેડીઝ સારો ફાઇનાન્સ હેન્ડલ કરી શકે. એક કેલેન્ડરમાં અમે જે આ રીતે કર્યું છે, મારા
હવે હું આ ઘરની ઇન્દિરા ગાંધી છું એમ કહું તો પણ ચાલે, એક હતું શાસન છે કે આ કરવાનું છે બસ. રાઈટ. એવું નથી, એને જો તકલીફ હોય તો મને સીધું કહી જ દે છે કે આમ નહીં, યા આમ કરવું જોઈએ. યા હા એટલે આઈ ડોન્ટ થિંક, નોટ ઇન અ બેડ વે, તમે ઇન અ ગુડ વે કહો છો કે ભાઈ રિસ્પોન્સિબિલિટીઝમાં તમે લીધેલી છે ઇન અ વે કે વેર સેકન્ડ પર્સને ઇઝ આઉટ હોય એ બધી વસ્તુઓમાં, કે જે એમને ડિસિઝન્સ ના લેવાના હોય. યુ ડિસાઇડ અને તમે ખાલી યુ સે ઇટ આઉટ. કારણ કે દિવસમાં તમે યુ કેન ઓનલી ટેક સર્ટેન ડિસિઝન્સ હેલ્ધી, રાઈટ? એના પછી તમે દિવસમાં ડિસિઝન મેકિંગ તમારું ઓછું થઈ જાય. સો આઈ ફીલ લાઈક કે જેની જે સ્ટ્રેન્થ હોય એને ડિસિઝન મેકિંગ આપી દેવું. સો યુ રાઈટ, હા, કે ભાઈ એમાં ઇટ્સ નોટ બેડ, કે ઇટ્સ નોટ કે તમે બધું ટેક ઓવર કર્યું ને તમે હિટલર થઈને તમે બધાને કહી રહ્યા છો કે યુ ડુ ધીસ દેટ. નો, ઇટ્સ અન્ડરસ્ટુડ ઇન ધ હાઉસ હોલ્ડ કે ભાઈ તમારું આ વસ્તુમાં છે એક્સપર્ટીઝ આવી રીતના. સો યુ હેન્ડલ, તમે કરો, વી ટ્રસ્ટ યુ. ઓબ્વિયસલી કે તમે તમારા માટે નથી કરવાના. ઇટ્સ વી આર બોથ વર્કિંગ ટુવર્ડ્સ એક્ઝેક્ટલી ફોર અ ફેમિલી, રાઈટ? હા. સો એક કેલેન્ડર, બીજા કેલેન્ડરની અંદર અમારી બધી ડેટ્સ છે કે આ ડેટની અંદર અમારે છોકરાઓના આ ક્લાસ છે, અમારા આ ક્લાસ છે, અમારે આ શીખવાનું. એ અમારું લર્નિંગ કેલેન્ડર છે કે એની અંદર અમારે આ શીખવાનું છે. લાઇબ્રેરીની વિઝિટ છે કે ગ્રેટિટ્યુડ જર્નલ જે લખવાની, હું અઠવાડિયામાં એક જ દિવસ આખે 7 દિવસની લખું છું. સો એવી ટાઈપનું એક કેલેન્ડર છે કે જેની અંદર અમારા બંનેની મેન્ટલ હેલ્થ માટે અમે શું કામ કરીએ. અને ત્રીજું કેલેન્ડર જે છે એ બધા કલ્ચરને રિસ્પેક્ટ કરવાવાળું કેલેન્ડર, કે જેની અંદર કદાચ કોઈ કોન્સર્ટ છે જે અટેન્ડ કરવાનું છે, વર્ચ્યુઅલ કે ઓનલાઈન કે ઇન પર્સન કે ગમે તે, કોઈ ફૂડ છે જે એક્સપ્લોર કરવાનું છે, કોઈ માણસો છે જેમને મળવાનું છે કે એને મળીને, અને એ વસ્તુ અમારા ઘરની અંદર એક રીતે રહે છે કે આ જ્યુઇશ કમ્યુનિટીને મળીને અમે આ શીખ્યા, લેબનીઝ કમ્યુનિટીને મળીને અમે આ શીખ્યા, ગુજરાતી લોકો જોડે આપણેથી આ શીખ્યા, પંજાબી લોકો જોડેથી આપણે આ શીખ્યા. સો એ ફૂડ કે એમના મ્યુઝિક કે એમના કલ્ચરને રિસ્પેક્ટ કરો ઇઝ કાઇન્ડ ઓફ એમનું કલ્ચરને તમે શીખી રહ્યા છો, જોઈ રહ્યા છો. સો એ કેલેન્ડર છે. તો એ તમે ડે ટુ ડે ફિલ આઉટ કરો કે પછી હાઉ ડઝ? ડે ટુ ડે તો નહીં, બટ મહિનાની અંદર માનો 5 રાખ્યા છે. હા, 5 રાખ્યા. એમાંથી એવું તો થશે નહીં કે આપણે બધું જ અટેન્ડ કરી શકવાના છે, પણ એટલીસ્ટ તમારા ધ્યાનમાં છે કે આ કરવાનું છે. થાય તો ઠીક, ના થાય તો કઈ વાંધો નહીં, લાઈફ તો બહુ લાંબી છે. રાઈટ. અને યા તો અને સેકન્ડ જે તમે કેલેન્ડર કીધું ગ્રેટિટ્યુડ વાળું, એમાં પછી તમે કેવી રીતના હાઉ ડુ યુ રાઇટ ડાઉન? એમાં બી ડે ટુ ડે કે પછી જ્યારે બી વસ્તુઓ થાય એન્ડ ઇફ યુ થેન્કફુલ ફોર ઇટ, એક્ઝામ્પલ મને આપશો? જો હું રાઈટ નાઉ આઈ એમ થેન્કફુલ ફોર માય ફર્સ્ટ પોડકાસ્ટ. સો આજે રાત્રે મારી જર્નલમાં લખી દઈશ કેમ કે આજે સ્પેશિયલ છે. બરાબર, આ સ્પેશિયલ છે મારા માટે. સો આને એક સિમ્પલ એક ડાયરીની અંદર લખી દેવાનું અને ડિટેલ વેમાં એલાબોરેટ કરવાનું, એ બંને ફરક છે. તો એલાબોરેટ કરવા માટે મારે મારું મૂડ જોઈએ, કેમ કે અત્યારે હું રશમાં છું, હું આમ નહીં કરી શકું, એ બધા કારણો લખતી નથી, પણ હું ડેટ અને ટાઈમ, નોટ ટાઈમ, આઈ મીન ડેટ સાથે આ વસ્તુ લખી રાખું છું. એટલે ડેટ લોગ હોય એટલીસ્ટ, તો તમને ખબર હોય, એન્ડ ધેન યુ કેન ગો બેક ટુ મેમરી લેન અને પછી તમે યાદ કરીને તમે મેક સેન્સ. હા, તો એ ટાઈપનું એક, અને 3 જર્નલ છે, ગ્રેટિટ્યુડ જર્નલ, ફિટનેસ પ્લાનર છે, જેની અંદર મારા મગજને ઓકે રાખવા માટે. અને કેમ હું આ મગજને એટલી બધી વાતો કરું, કેમ કે તમારું હેલ્ધી માઇન્ડ જે હોય ને બહુ જ બધી વસ્તુ પર ઇમ્પેક્ટ આપે છે, તમારી ફેમિલી લાઈફ પર, તમારી પર્સનલ લાઈફ પર, તમારી આજુબાજુના લોકો ઉપર, બધા ઉપર. પણ જેમ મેન્ટલ હેલ્થ ઇમ્પોર્ટન્ટ છે, એમાં ફાઇનાન્સ વાળું કેલેન્ડર પણ ઇમ્પોર્ટન્ટ છે, એની હું વધુ વાત કરવા માંગીશ. તો ફાઇનાન્સ વાળા કેલેન્ડરની અંદર મેં જેમ તમને કહ્યું, આપણી સેલરીની અંદર જે અમુક પાર્ટ આપણે આમ ભાગ પાડી રાખીએ છીએ, ચલો આ તો પેમેન્ટમાં જતું રહે, પણ જે બાકીના પડી રહે એનું શું કરવાનું? એના માટે તમે 3-4 વસ્તુઓને કેટેગરાઇઝ કરો. એક જે તમારા છોકરાઓ માટે, એક જે તમારા પોતાના માટે, પણ બાકીના જે 2 ભાગ રહે ને એની અંદર એક લિક્વિડ અમાઉન્ટ, લિક્વિડ કેશ, અને એક રિટાયરમેન્ટ પછી. તો અને એવું તો છે નહીં, અમુક વાર તો તમને જો કોઈ ખર્ચો સામે આવશે ને, તો એવો મોટો સામે આવશે, તમને આમ થશે કે આ લિક્વિડ અમાઉન્ટ એક્ઝેક્ટલી, હા, રેન્ડમ હું તમને એ જ કહેવાનો હતો કે, અને એ થાય જ છે. તમે કેનેડાની અંદર રહેતા હો, તમારી લાઈફ થોડીક એસ્ટાબ્લિશ્ડ હોય તો ખર્ચા આવવાના. એ બધું વસ્તુ, તમે ગાડી લીધી હોય, ઘર હોય, વોટેવર, તો કોઈનો કોઈ ખર્ચો વન્સ ઇન અ વાઇલ મોટો ખર્ચો આવો થોડો વ્યાજબી છે. તો હાઉ ડુ યુ, તો પછી એના માટે તમે કેવી રીતના કોપ કરો? એટલે કારણ કે તમે જે વસ્તુ કીધી આઈડિયલી યસ, બટ હોવી જોઈએ, પણ થવી મુશ્કેલ છે. સો એ જે ખર્ચા, જે અનપ્લાન્ડ ખર્ચા છે, જે આવવાના છે, એના માટે એવું તો છે નહીં કે તમે
આજે ને આજે, હા ઓબ્વિયસલી તમારી પાસે આજે જે અમાઉન્ટ હશે એમાંથી તમે બહાર નીકળી જશો એ વસ્તુથી, પણ એ ખર્ચા માટે તમે ઓલવેઝ રેડી રહો. ઇટ્સ નોટ લાઈક જ્યારે આવશે ત્યારે જોઈ લઈશું. ભલે એ ખર્ચો કદી નથી આવવાનો, પણ તમારી પાસે એ પૈસા પડી રહેલા હોવા જોઈએ. આઈ એમ ટોકિંગ એક કે તો પછી એ કેવી રીતના થાય? બીકોઝ રાઈટ નાઉ જો હું નેક્સ્ટ સેલરીથી હું એવી રીતના 4 ભાગમાં કેટેગરીઝ કરવાનું ચાલુ કરું, તો પછી મોટા ખર્ચા માટે હું કેવી રીતના સેવ કે થઈ શકે? મોટા ખર્ચા માટેના જે સેવિંગ છે એ તો મેં તમને જેમ પહેલા પણ કહ્યું હતું કે અહીંયા કેનેડા પ્રમાણે RRSP, TFS અને છોકરાઓ માટે RESP બહુ જરૂરી છે. રાઈટ. સો સોરી, જસ્ટ સો ફોર ધ પીપલ કે કેનેડાની અંદર ખાસા બધા બેનિફિટ્સ ગવર્મેન્ટ પોતે પ્રોવાઈડ કરતી હોય છે કે જેની અંદર યુ કેન મેક ઓર યુ કેન ઓપન અકાઉન્ટ્સ, જેમાં રિટાયરમેન્ટ તમારા ફંડ્સ હોય, રિટાયરમેન્ટ સેવિંગ્સ ફંડ્સ હોય, કિડ્સ માટેના ફંડ્સ હોય, અને જેની અંદર તમે પૈસા મૂકીને અમુક ટેક્સ ફ્રી ફંડ્સ હોય, તો એમાં પૈસા મૂકીને તમે ઇન્વેસ્ટ કરો, અને ધેટ વે તમે ટેક્સ બચાવી શકો, થોડા બેનિફિટ્સ તમને મળી શકે, રાઈટ? તો યુ હેવ ટુ બી અવેર એ બધી વસ્તુઓને લઈને કે શું કરન્ટલી ચાલી રહ્યું છે. ફોર એક્ઝામ્પલ ફર્સ્ટ હાઉસ બાય કર્યું હતું તો એમાં અત્યારે પ્લાન સારો ચાલે છે, તો તમે યુ કેન સેવ મની ધેટ વે. તો સોરી, તમે શું કહેતા? તો પછી અકાઉન્ટ્સમાં નાખ્યા? અકાઉન્ટ્સમાં નાખીને કીપ યોર મની ઓલવેઝ ઇન્વેસ્ટેડ. કે તમારી પાસે એક્સેસ પણ હોવું જોઈએ રાઈટ અવે, અને પ્લસ એ ગ્રો પણ થવા જોઈએ. ઇટ્સ નોટ લાઈક તમે મૂકી રાખ્યા ને થશે, જરૂર આવશે ત્યારે. નો. જુઓ અત્યારે માર્કેટમાં શું ચાલી રહ્યું છે. ગોલ્ડ બેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ મને એવું લાગી રહ્યું છે કે તમે ગોલ્ડ બાર લો કે શેર લો, કંઈ પણ, અને તમને ખબર છે કે હાલ તમે વેચ્યું તો હાલ તમારા હાથમાં રૂપિયા આવવાના છે. રાઈટ. હા. કાઇન્ડ ઓફ થિંગ. જે રિટાયરમેન્ટ ફંડ માટે ઇન્વેસ્ટેડ મની છે એનું તમે યુ કેન નોટ ડુ એનીથિંગ વિથ ઇટ, બરાબર? એ તમે રિટાયર્ડ થશો એટલે તમને મળવાના છે. છોકરાઓ માટેના ફંડની અંદર જે તમે ઇન્વેસ્ટ કર્યા છે એ પણ એમને મળવાના નથી જ્યાં સુધી એમનું એજ નહીં થાય ત્યાં સુધી. ટેક્સ ફ્રી સેવિંગ અકાઉન્ટની અંદર જો તમે કરશો તો એમાં મની ગ્રો પણ થશે અને તમને લેવા હોય ત્યારે મળી પણ જશે. સો એમાં તમે સ્ટોક્સમાં અને બોન્ડ્સમાં એ બધીમાં નાખી શકો. તો યુઝ્યુઅલી જે સ્ટોક્સ એવા હોય કે જેની અંદર બકેટેડ સ્ટોક્સ હોય, એમાં તમે આઈ ગેસ યુ પુટ મની અને ઇન્ડેક્સ ફંડ્સની અંદર, અને એમાં એ બધું ઇન્વેસ્ટમેન્ટ બેઝિકલી, રાઈટ? સો ધેર ઇઝ અ સેવિંગ, જે તમારા કેશ સેવિંગ્સ હોવું જોઈએ ઇમરજન્સી ફંડ્સ એના માટે. ધેન ધેર ઇઝ ઇન્વેસ્ટિંગ. સો ફાઇનાન્સ પાર્ટમાં આટલું આપણે કવર કર્યું કે સેવિંગ્સ, ઇન્વેસ્ટમેન્ટ, રાઈટ? લિક્વિડ કેશ. લિક્વિડ કેશ, લિક્વિડ કેશ તો જે કેશ રોકડા જે તમે આપણે કહીએ છીએ, રોકડા, હા. બીકોઝ કેનેડા યુએસમાં રોકડાનું કલ્ચર નથી. કેનેડામાં તો ખાસ નથી. બિલકુલ રોકડાનું There કલ્ચર is no નથી. cash. Everybody ફોનમાંથી ટેપ થાય, we tap cards, the credit card, debit cards. But I know તમારે there has been instances કે જ્યાં સ્નો સિચ્યુએશન્સ હોય, તમારે બી વખત એવું થઈ ગયું હતું, રાઈટ? કે જ્યાં તમે એ સ્ટોરી બી આપણે કવર કરીશું મે બી એટ સમ પોઈન્ટ, બટ બેઝિકલી સ્નોમાં સ્ટક થઈ ગયા હતા બહુ હેવીલી, અને એ વખતે કાર ટો કરવા માટે $300-400 કેશ માંગતો હતો એવા, અને એ વખતે કેશ હતા લખેલી. સો દેટ વોઝ અ બ્લેસિંગ. અધરવાઇઝ એ લાઈફ એન્ડ ડેથ સિચ્યુએશન કાઇન્ડ ઓફ હતી. સો નોટ સેઇંગ કે કાયમ થાય અહીંયા આગળ, બટ ઓલવેઝ કીપ કેશ ઇઝ અ ગુડ આઈડિયા. મારા મગજમાં બી એ નહોતું. શી ટોલ્ડ મી, અને યા આઈ બીન કીપિંગ સમ કેશ. કેશ હવે બહુ ઇમ્પોર્ટન્ટ છે, અને એઝ તમે પહેલા કહ્યું એ પ્રમાણે કે પોકેટ મની મળવી જોઈએ. ઘરના અંદર જે રહેતી કેશ હોય એમાંથી બધાને પોકેટ મની જ મળે છે અત્યારે. આટલા તમારા, આટલા તમારા. અને મને એવું લાગે છે કે આ બહુ એક કહેવાય ને બહુ સિમ્પલ વસ્તુ છે કે ઘરની અંદર જો તમે કેશથી વહીવટ કરતા હો ને તો તમારો જે ખર્ચો છે ને એ ખાસો ઘટી જાય છે. કઈ રીતે હું કહું? માનો તમે ગ્રોસરીના $500-700 અલગ રાખ્યા છે કેશમાં. તમે ગ્રોસરી કરીને આવ્યા, તમારે પાછું ડિપોઝિટ કરી દેવાના એકાઉન્ટમાં. એવી રીતે. તો તમે જોશો કે તમે 100-200 તો બચાવી જ દેશો એના કારણે. હા, બીકોઝ નાઉ યુ નો કે તમારે આટલા રિમેનિંગ છે. ઓકે, 700 ફંડ્સમાંથી હું લઈ રહ્યો છું એમ. રાધર દેન ક્રેડિટ કાર્ડમાંથી તમે યુઝ કરો તો એ તો અનલિમિટેડ છે. તમે યુ કેન જસ્ટ ટેપ, યુઝ, પણ તમારી પાસે કેશ હોય. ટેપ એન્ડ ગો. ધેટ્સ અ ગુડ આઈડિયા. ધેટ્સ વેરી ગુડ. સો કીપ ધેટ ઇન માઇન્ડ. એક એવી વસ્તુ છે કે મેં મારા માટે એક નાની એક એવી ડાયરી રાખી છે જેની અંદર હું કેશ રાખી શકું. રાઈટ. અને એની અંદર ગ્રોસરીના, ગેસના, ઓકે, જે ફિક્સ છે એનું તો તમે કંઈ કરી નથી શકવાના, પણ આ જે એડિશનલ છે કે જે તમારા હાથમાં છે કે ફિક્સ ગ્રોસરી એવું તો ના હોય કે 500ની જ થવાની છે મહિનાની, બરાબર? 300-400 ની એ થઈ જાય કે 800-900 ની એ થઈ જાય, તમારી ઉપર છે, બરાબર?
પણ તમે ટ્રેક કઈ રીતે રાખશો એ વસ્તુનું કે મારે 400 દર મહિને ઘર ચાલે છે? એક આ રીતે તમે તમારું એક સ્ટેબલ જે પેમેન્ટનું તમારું પોર્ટફોલિયો છે કે જે બજેટ છે તમારું એ તમે બનાવી શકો છો કેશથી. 2-3 મહિના ઓબ્ઝર્વ કરો કે તમે કેટલામાં ઘર ચલાવી શકો છો અને જો તમને લાગે કે આ ખર્ચા ફ્લક્ચ્યુએટ થાય છે તો એને કેશથી તમે ટ્રાય કરો કે પેમેન્ટ કેશથી કરવાના ટ્રાય કરો. તો સિગ્નિફિકન્ટ તમને ચેન્જ લાગશે કે ના બદલાઈ રહ્યું છે બધું. ઓકે ઓકે સો દેટ્સ ગુડ. સો વી કવર્ડ, આપણે ફાઇનાન્સનું કવર કર્યું, પર્સનલ લાઈફની અંદર હાલ જે કરંટ લાઈફમાં ચાલે છે, બેબીઝ અને આ તે. વોઝ ગોના આસ્ક યુ કે તમારે હવે હાઉસ મેનેજિંગ 2 હાઉસીસ, તમારે એક પ્રોપર્ટી ઓલરેડી, ઇફ યુ ડોન્ટ માઇન્ડ મી મેન્શનિંગ, તમારે બ્રેમ્પટનમાં બી છે, ટોરોન્ટોમાં અને ઓટાવામાં કરન્ટલી હાઉસ લીધું છે મોટું, જેમાં અત્યારે તમે રિસેન્ટલી મૂવ થયા. તો હાઉ ઇઝ ધેટ વર્કિંગ આઉટ? બે પ્રોપર્ટીઝ મેનેજ કરવી કેનેડાની અંદર, બીકોઝ મે બી ફોર વ્યુઅર્સ એ લોકોને લાગે કે ભાઈ ઓકે તમે ત્યાં આગળ જઈને મે બી તમે સુપર રિચ છો, તમે પૈસા ત્યાં આગળથી કાઢીને ઇન્ડિયામાંથી તમે અહીંયા નાખ્યા છે, ઇન્વેસ્ટ કર્યા છે, બટ ઇઝ ઇટ લાઈક દેટ કે તમે વોટ ડીડ યુ હેવ ટુ ડુ? બીકોઝ આપણે જેવી રીતના વાત કરીએ એ પ્રમાણે તમારી લાઈફ બહુ ઇન્સેનલી બિઝી હતી રહેલી છે આ તે, બટ ધેન સ્ટીલ ઓલમોસ્ટ 10-11 yearsથી ભાઈ અહીંયા આગળ છે, તમે બી અહીંયા ખાસા ટાઈમથી છો, તમારે કેટલો ઓલમોસ્ટ ટાઈમ થયો? 7 સો 10 + 7 years, રાઈટ? તો ઇઝ ઇટ પોસિબલ એટ ઓલ કે કોઈ બી માણસ અહીંયા ઝીરોથી સ્ટાર્ટ કરે અને એ આ સ્ટેજ ઉપર આવી શકે કે જ્યાં આગળ મે બી એને 2 પ્રોપર્ટીઝ હોય, ઇટ્સ અ ગુડ લાઈફ, રાઈટ? તો હાઉ ઇઝ ધેટ વર્કિંગ? ઇઝ ઇટ પોસિબલ? ઇઝ ઇટ? એબ્સોલ્યુટલી. કદાચ મેં કર્યું એના બહુ વહેલા. કેમ કે એઝ આઈ સેડ, ઇનિશિયલ ડેઝમાં અમે ડેટ અમારું બહુ સારું એવું ચાલ્યું, જેના કારણે અમે 2.5 વર્ષ પાછા ફેંકાઈ ગયા. અને અમારે બંનેને ખાલી કમાવાનું હતું, એ પતાવવાનું હતું, કમાવાનું હતું, પતાવવાનું હતું. સો એના કારણે શું થયું કે જેટલું પણ હાર્ડવર્કથી જેટલું પણ અર્ન કર્યું એ બધું એમાં જતું રહ્યું. અને એના પછી રિયલાઇઝ થયું કે જો જરૂર ના હોય ને, એક્સ્ટ્રીમ સિચ્યુએશનમાં તમે જે સ્પેન્ડ કરો ઠીક છે, બાકી જો જરૂર ના હોય ને તો કાયમ વોચ રાખો તમારા ફાઇનાન્સ ઉપર કે તમારું ક્યાં જઈ રહ્યું છે તમારું એકાઉન્ટ બધું. કેમ કે કોઈ ક્રેડિટ સ્કોર બેડિટ સ્કોર બિલ્ડ કરવાની તો વાત જ નથી અહીંયા. ખાલી વાત એવી છે કે તમને ખબર છે તમારા રૂપિયા ક્યાં વપરાય છે અને કેટલી જરૂરી જગ્યાએ વપરાય છે. ઇન્કમ અને સ્પેન્ડિંગ. તો એ જો બેલેન્સ થઈ ગયું ને તમારું, તો તમે બહુ ઇઝીલી ફાઇનાન્સ બિલ્ડ કરી શકો છો સારો. તો 2-2.5 વર્ષ જેમ મેં કહ્યું એ પ્રમાણે મારા ડેટમાં જતા રહ્યા. પછી દિવસ રાત જોયા વિના મહેનત કરી હબીબીએ અને મેં પણ. સો એ કર્યા પછી અમે જેમ બિલ્ડ કરવાના ચાલુ કર્યા, તો એ પ્રમાણે અમે અહીંયા ઇન્વેસ્ટમેન્ટ પ્લાન દેખ્યા. જેમ મેં કહ્યું એ આરઈએસપી એ લોકોએ એ વખતે અહીંયા ફર્સ્ટ હોમ લેવાના પર્ક્સમાં એકલું એ જ એકાઉન્ટ સેવ થતું હતું. તો એમાં અમે અમારા ઇન્વેસ્ટ કર્યા પૈસા અને એમાં ગ્રો કર્યા. અને એમાંથી લઈને અને એક એવી રીતે બજેટ સેટ કર્યું હતું કે જ્યારે ઘર લેવાયું ત્યારે એકાઉન્ટની અંદર ખાલી $1,000 હતા. અને ખબર જ હતી કે આટલામાં ફોલ થાય એટલે જ આપણી જરૂરિયાત આટલી છે ને આપણે ઘર આ જ લેવાનું છે, કેમ કે આપણા બજેટમાં આ જ ફિટ થાય છે. અને પ્રાઉડલી એ વસ્તુ કરેક્ટ જગ્યાએ ફોલ થઈ, કરેક્ટ જગ્યાએ બધું રાઈટ પ્લેસ પર રાઈટ વસ્તુ ફોલ થઈ અને ઘર આપણું થઈ ગયું. રાઈટ, બીકોઝ આઈ નો ત્યાં ટોરોન્ટો, બ્રેમ્પટન એ સાઈડ, ઇવન કેનેડા, ઓલ ઓવર પ્લેસ, તમારા યુ કેન ઓલવેઝ જેક અપ કે તમારા એજન્ટ્સને બધા મળી જાય છે કે જે તમારે સેલરીને તે સારી ઇન્કમ બતાવી શકે આમ તેમ, અને તમે યુ કેન અફોર્ડ હાઉસ વે મોર દેન યુ કેન, રાઈટ? જે યુઝ્યુઅલી લોકો કરતા હોય છે, આમ નોટ who am I to say કે સારું છે ખરાબ છે કે જે છે લોકો કરતા હોય છે આમ તેમ. આઈ ઓલવેઝ ફીલ લાઈક કે ઓર એઝ તમે લોકો કે જે રીતના વિચારો છો કે ભાઈ આપણા જે રીતના બજેટમાં આવતું હોય એ જુઓ, એક્ઝેક્ટલી આપણી જોબ સેલરી પ્રમાણે, આપણા ઇન્કમ પ્રમાણે, કેશ પ્રમાણે, અને પ્લસ બેનિફિટ્સ જે યુઝ કરવાના હોય આપણે ગવર્મેન્ટના જે આપતા હોય આ તે, તો જસ્ટ હેવ ટુ બી થોડુંક સ્માર્ટ, મે બી એક્ટિવ રહેવાનું થોડુંક ઇન્વેસ્ટમેન્ટ્સમાં, અને થોડાક શું પ્લાન્સ છે, મે બી પૂછો લોકોને કે તમે કેવી રીતના હાઉસ બાય કર્યા છે તો શું ઇઝી થાય આમ તેમ. મે બી દેટ્સ અ ગુડ અપ્રોચ કે તમે એનાથી, રાઈટ? અને that might have helped કે એ વસ્તુ ભાઈ ક્યાંક ને ક્યાંક હેલ્પ કરે તો તમને શીખવા મળે એમ, બીકોઝ ઇટ્સ એન્ટાયરલી પોસિબલ તમારી આગળ ઘરને આવે તે કરવું, પ્લસ બીજું ઘર બી લેવું, રાઈટ? સો ડેટમાંથી એક ઘર ને પ્લસ બીજું ઘર એવી રીતના કરવું. સો એક ડેટમાંથી એક ઘર તો આ રીતે લેવાયું, પણ એના કારણે મેં કહ્યું એ પ્રમાણે અમારો ટાઈમ બહુ જતો રહ્યો. એમાં વી કુડ હેવ ડન મોર,
અમે અર્ન વધુ કરી શક્યા હોત, ઇન્વેસ્ટ વધુ કરી શક્યા હોત, પણ અમારી માથે અલગ ટાઈપની સિચ્યુએશન હતી જેની અંદર અમારા પહેલા ફીલ કરવાની હતી. તમે ઇન્ટરેસ્ટ સામે લડી ના શકો કે આખો દિવસ તમારે આમ તમારા માથે ભાર લઈને ફરવાનું છે કે મારે પતાવવાનું છે, તો તમારે શું કરવાનું એના માટે? હાર્ડવર્ક કર્યું, તમે પતાવ્યું, ઓકે, ફરી હાર્ડવર્ક કરો તો તમારો ફાઇનાન્સ બિલ્ડ થાય. અને એ એવી રીતે કરીને અને પછી જ્યારે માર્કેટ જોયું ત્યારે ખબર પડી, અચ્છા આવું છે, આ લઈએ તો આમ થશે, આટલું તેમ થશે. પણ એક વસ્તુ જે અમે ઓલવેઝ અમારા માઇન્ડમાં રાખી હતી કે અમને જરૂર આટલી જ છે, આપણને આટલું જ ફાવશે. નેસેસિટી ડિફાઇન કરી નાખવાની કે બિલકુલ. તમારે એવરીડે નેસેસિટી શું છે, નોટ ઇવન કે શું જોઈએ છે, વોન્ટ્સ નહીં, વોન્ટ્સ નહીં, નીડ્સ. તમારા નીડ્સ ડિફાઇન યુ હેવ ટુ મસ્ટ. હા, તો એ એટલી હદે અમે ક્લિયર હતા કે અમને આટલું જ જોઈએ છે. એના કારણે કેવું એક્સ્ટ્રા બર્ડન બધું જતું રહ્યું કે આટલું બિલ્ડ કરવું પડશે, આટલું આમ તમારી પાસે હોવું જ જોઈએ, કે આટલા રૂમની જરૂરિયાત છે કે બધું. નો, ફેમિલી તો આપણી યાદ રહેવાની છે ને, ઘર મોટું હોય નાનું હોય. અને આઈ શુડન્ટ સે ધીસ, પણ જ્યારે ઘર લીધું ત્યારે બહુ લોકોએ મજાક કરી હતી કે આવું ઘર, મેન અમે રહેવાના છે, તમે નથી રહેવાના ત્યાં આગળ. અને દેશી હિસાબ છે કે તમારા પૈસા બચતા હોય તો તમે શું કરવા એક્સ્ટ્રા સ્પેન્ડ કરો. થોડુંક ઇટ્સ આપણું કલ્ચર અહીંયા રહેશે, થોડુંક તે રહેવાનું, ઇટ્સ ગોના બી ધેર. તમે યુ કેનોટ, એ વસ્તુ તો ના છૂટે. તમે સમાજને છોડો પણ તમે સમાજ ના છૂટે. સમાજ નહીં છોડે તમને, એવી રીતની વસ્તુ એ છે. રહેવાનું, તમે ઇન્ડિયામાં રહો, કેનેડામાં રહો, ગમે ત્યાં રહો, સો તમારા એ તો રહેવાનું, એ તો તમારે થોડુંક સાઈડમાં ઓલવેઝ. બીકોઝ આઈ યુઝ ટુ થિંક કે ઇન્ડિયા છોડીને આવ્યા છીએ, આમ અવે ફ્રોમ સોશિયલી અને સોશિયલ બધી વસ્તુને મારે કોઈ રિપોર્ટ નહીં કરવાનું, કોઈ આન્સર નહીં આપવાના, મને કોઈ જોવાળું નથી. બટ નો, ઇટ્સ નોટ લાઈક દેટ. તમારી જેમ જેમ લાઈફ ગ્રો થાય, એન્ડ ઓફ ધ ડે તમે બિલોંગ કરો છો ઇન્ડિયાથી, ગુજરાતમાં, તમે તમારા કલ્ચરથી છો, તમે રિગાર્ડલેસ તમે કોઈ બી પ્લેસ ઉપર રહેવાના. એ પ્લસ એન્ડ માઇનસ આપણું ઓલવેઝ રહેવાનું કે આપણે સોસાયટી ઓલવેઝ આપણી આસપાસમાં રહેવાની, જે આપણને ઓલવેઝ ચેકમાં રાખશે એટ સર્ટેન એક્સટેન્ટ. બટ તમે મેન્ટલી એમને જો કરવા દેશો તો પછી દે ગોના ડિફાઇન યુ, એ લોકો કરતા રહેશે. એટલે તમારે થોડું પુશબેક જરૂરી છે. સો દેટ્સ થોડું ઇગ્નોર કરવું પૂરું યાર. તમે હેપી છો, તમે કઈ રીતે પહોંચ્યા છો ત્યાં આગળ તમે જાણો છો, બહુ થઈ ગયું. કોઈ રિસ્પેક્ટ ના કરે તો આપણે એને થોડું એને કહેવાના કે કેમ તમે રિસ્પેક્ટ નથી કરતા અમારી જર્નીને, ના કરો, યોર પ્રોબ્લેમ. તો એ ઘરની અંદર અમે અમારી નેસેસિટી, એઝ મેં કહ્યું, ડિફાઇન કરી દીધી. અમને આટલી જ જરૂરિયાત છે. આટલું લીધા પછી અમે એક ઘર લઈ લીધું, રહ્યા હેપીલી 2-3 વર્ષ રહ્યા. પછી લાગ્યું ફેમિલી ગ્રો કરી રહી છે, મોટા ઘરની જરૂર છે. ઓટાવા મૂવ થવાનું રીઝન ખાસ તો એ કે ફેમિલીની સાથે રહેવું છે. છોકરાઓ મોટા થઈ રહ્યા છે, એમને હોવું જોઈએ કે અમારા ઘરે એવરી સેટરડે સન્ડે 15-17 માણસો હોય છે. તો એક એ માઇન્ડસેટ સાથે મોટા થશે ત્યારે એમને એમ કેવું સરસ લાગશે. એમને કેટલી બ્યુટીફુલ મેમરી હશે એમના ચાઇલ્ડહુડ સાથે કે અમારા ઘરે છે ને એવરી વીકેન્ડ આવી રીતે અમે ક્યાંક જઈએ, કાં તો કોઈ અમારા ઘરે આવે, બધા અમારા ઘરે આવે. સો ખાસ તો એમના જ માટે થઈને આવી રીતે મૂવ થવાનું, અને જેટલી જરૂર હોય ઓબ્વિયસલી બસ એટલાની અંદર પાછું ફિટ થવાનું, હન્ટ કરવાની, પાછું જેટલા રૂપિયા પડ્યા છે ચલો શું કરવાનું છે, આમ તેમ કરી દઈને, અને જેમ તેમ કરીને ભગવાને બધું થાળે પાડી દીધું અને આવી ગયા. પણ હજુ એ કેવું છે કે ભગવાન કરે કાલ ઉઠીને જો ફાઇનાન્સ વધશે, સારું એવી ઇન્કમ થશે, કંઈ પણ થશે ને, પણ મને એવું લાગે છે કે જો લાઈફસ્ટાઈલ આપણી કોન્સ્ટન્ટ રહે ને તો ફાઇનાન્સ વધે ઘટે એનાથી કોઈ બહુ ફરક નથી પડી જતો. કેમ કે સંતોષ, એ વર્ડ બહુ સાચો છે. સંતોષ બહુ જરૂરી છે તમારી જિંદગીમાં. નો મેટર તમે કેટલી પ્રોપર્ટી ઓન કરતા હો, નો મેટર તમારા લોકરમાં કેટલું સોનું પડ્યું છે, કેટલા રૂપિયા છે તમારી પાસે, કેટલા એસેટ્સ છે, ડઝન્ટ મેટર. તમે આજે શું છો, અત્યારે શું છો, તમારી પાસે શું છે, ખાલી ઝેન કે તમે એ જ આપી શકો છો આગળ. લોકોને એ જ જોઈએ છે. લોકોને ઓલવેઝ શાતા જ જોઈએ છે. શાતા મીન્સ એક એવી સારી વાઇબ કે તમે હું તમને ઓલવેઝ એવું જ ઈચ્છું કે હું તમને કંઈક એવું કહું જેનાથી તમારું મગજ શાંત થાય. કેમ કે યુ હેવ યોર પ્રોબ્લેમ્સ, યુ હેવ યોર ટ્રોમા, યુ હેવ યોર થિંગ્સ, કે જેની અંદર મારે વધારવી નથી તમારા ઉપર કંઈ કે તમે આવા, તમે તેવા. તમને એમ જ જોઈએ ને યુ આર બેસ્ટ કોઝ યુ આર રાઈટ. સો એ વસ્તુ તમને આઈ વોન્ટ સે કે તમને બૂસ્ટ આપશે, પણ એ વસ્તુ તમને શાંતિ આપશે કે હા ભાઈ ચલો, દુનિયામાં આટલું કહેનારા છે તો દુનિયામાં આવું કહેનારા છે. સો હા, તો જો બે ઘરની જે વાત કરી એમાં
ફાઇનાન્સની જે વાત કરી એની Yeah. અંદર મેઇન આ વસ્તુ છે કે સંતોષ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો એવા અને તો બીજા કયા પ્રેક્ટિકલી સ્ટેપ્સ એવા હશે કે જેમાં યુ વુડ રેકમેન્ડ કે કોઈ માણસે દે શુડ કીપ ઇન માઇન્ડ, મે બી તમે મિસ્ટેક એવી કરી હોય 2 પ્રોપર્ટીઝ ઓન કરતાના જર્નીમાં વિચ યુ વુડ સે કે મે બી લોકોનો ટાઈમ બચી જાય, રાઈટ? જે સાંભળતા હોય. તો હું આવી એના પહેલા મારો હસબન્ડ અહીંયા એની પહેલા આવ્યો હતો, તો કોઝ એને આ વસ્તુઓનું નોલેજ નહોતું કે અહીંયા આવા ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્સ છે. રાઈટ. સો એના કારણે કેવું થયું કે જો એને વહેલા ઇન્વેસ્ટમેન્ટ સ્ટાર્ટ કરી દીધું હોત તો કદાચ અમે આ સ્ટેજ ઉપર વહેલા પહોંચ્યા હોત. હું એને બ્લેમ નહીં આપું કેમ કે એને પણ એક્સેપ્ટ કર્યું કે મને નથી ખબર, મને પણ નથી ખબર, એને સર્ચ નહોતું કર્યું, મેં પણ નહોતું કર્યું. મારા કલીગ એકવાર બહુ ટાઈમ પહેલા 5-7 વર્ષ પહેલા એ બોલ્યા હતા કે આવું કર ને તું, ત્યારે મને પણ ત્યારે ખબર પડી કે આવી રીતે ફર્સ્ટ હોમ માટેના પર્ક્સ છે આ દેશમાં. રાઈટ. સો પહેલા તો એજ્યુકેશન બહુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ પૂછતા રહેવું, કેમ કે તમારે તમારા રૂપિયા સાથે રમવાનું છે, એમના રૂપિયા સાથે તો રમવાનું નથી. એજ્યુકેટ યોરસેલ્ફ અને કોન્સ્ટન્ટ ટુ, બીકોઝ થિંગ્સ ચેન્જીસ. હું 10 વર્ષ પહેલા અહીંયા આગળ આવ્યો તો 11 વર્ષ પહેલા આવ્યો તો એવરીથિંગ ઇઝ ચેન્જ. નવો પ્લાન છે મે બી નવા હાઉસ માટે. સો કોન્સ્ટન્ટલી તમે અપડેટેડ ના હો, ઓર ઇફ યુ ડોન્ટ ફાઇન્ડ વેઝ કે જેમાં તમે પોતે અપડેટેડ ના રહી શકતા હો, તો તમે મે બી ટાઈમ વેસ્ટ કરશો. બીજું તો કંઈ એમાં હોય નહીં, રાઈટ? તમે નુકસાન તો કંઈ મોટું નથી થઈ જવાનું, બટ બેનિફિટ્સ તમે 100% ના લઈ શકો, 100%. વિચ ઇઝ અ નુકસાન બેસિકલી. તો એઝ મેં કહ્યું, અમને બંનેમાંથી કોઈને ખબર નથી. ખબર પડી એ વખતે ઓલરેડી અમે 3 વર્ષ લેટ હતા. રાઈટ. તો એનો કોસ્ટ અમને સારો એવો પડ્યો. અને સેમ વસ્તુમાં જે અમે આજે કરી રહ્યા છીએ, જાગ્યા ત્યારથી સવાર જેવી વસ્તુ છે. જો પહેલા ખબર પડી હોત તો બધી વસ્તુનું રિઝલ્ટ બહુ વહેલા મળી ગયું હોત. પણ જો હે સો હે, કંઈ નહીં, જે થઈ ગયું થઈ ગયું. પણ there is always room for improvement. હવે તમે આજે તમને રિયલાઇઝ થયું છે કે આ આવું થવું ના જોઈએ, તો વર્ક ઓન ઇટ કોઈ પણ રીતે. વર્ક ઓન ઇટ, ટોક ઇટ આઉટ. એન્ડ ધેર ઇઝ ઓલવેઝ આપણે આજે વસ્તુ વાત કરતા હતા નોલેજ માટે, આપણા પાસે નોલેજ નહોતું આપણે જે વખતે અહીંયા આગળ આવ્યા હતા ત્યારે, ઓર there was no means of knowledge. હવે there is all sorts of things. તમે અહીંયા આગળ યુટ્યુબ ચેનલ્સ છે, લોકોને તમે ફોલો કરી શકો, ઇન્સ્ટાગ્રામ પર લોકો હોય છે જે તમને કોન્સ્ટન્ટલી અપડેટ્સ આપતા હોય, જે તમને યુ કેન ફોલો ધેમ ફોર ફ્રી. યુટ્યુબ ચેનલ્સ છે સારી એવી, બુક્સ છે, રાઈટ? સ્પેસિફિક બુક્સ, બીકોઝ ફાઇનાન્સને કોન્સેપ્ટ એટલીસ્ટ હું બુક રીડિંગ કરી પછી મને ખબર હતી કે આઈ સ્ટાર્ટેડ ટુ રીડ, અને મને ખબર હતી કે ફાઇનાન્સનો કોન્સેપ્ટ ઇઝ નોટ નવો કોન્સેપ્ટ નથી, મિલિયન્સ ઓફ યર્સથી ચાલતો જ આવ્યો છે. સેલરી આવી, સેલરી જવી, લોકો, માર્કેટ, બિઝનેસીસ, તમારા ઓલવેઝ અકાઉન્ટમાંથી પૈસા લઈ જવા માટે માર્કેટિંગ, આ તે. તો સેવિંગ્સ કેવી રીતના કરવું, બેઝિક નોલેજ એટલીસ્ટ લઈ લો. બુક કોઈ બી સારી એવી રીડ કરીને, ઓર યુટ્યુબ પરથી સમરી જોઈને, ઓન હાઉ ટુ સેવ, હાઉ ટુ ઇન્વેસ્ટ, એ બેઝિક બહુ સારો બેઝ સેટ થશે. લાઈક ઇવન બેઝિક થોડો ટાઈમ ઇન્વેસ્ટ કરવાથી સારો એવો બેઝ સેટ થઈ જશે. એન્ડ ધેન યુ જસ્ટ ફાઇન્ડ પીપલ, મીટ પીપલ, અને યુ ટોક ટુ ધેમ એન્ડ યુ આસ્ક ધેમ મોર ક્વેશ્ચન્સ. આઈ હેવ ફાઉન્ડ આઉટ કે કેનેડાની અંદર સ્પેશિયલી લોકો, દે આર ઓલવેઝ વિલિંગ ટુ હેલ્પ યુ. યસ. તમે કહો તો તમને એ લોકો, વન ઓફ ધ મેઇન રીઝન્સ પોડકાસ્ટ ચેનલ સ્ટાર્ટ કરવાનું બી એ હતું કે લોકોને હેલ્પ કરવી છે. ઇટ્સ નોટ કે because you were happy, I had to request once and then you were like, okay, yeah, I'll share. So people want to share. Comfortable થાઓ પૂછવા માટે, you can ask them, તમે પૂછો, no problem. અહીંયા સ્પેશિયલી બિફોર રેપિંગ અપ, મારે મારા બીજા ફેવરેટ સેકન્ડ ટોપિક ઉપર વાત કરવી હતી, તમારા હસબન્ડ. સો વી જસ્ટ સ્પોક કે તમારે બિફોર મેરેજ તમારે શું થોટ્સ, ફિલિંગ્સ ને તમારે શું ક્વેશ્ચન્સ ને બધું હતું, રાઈટ? આફ્ટર સો મેની યર્સ, આફ્ટર કપલ ઓફ કિડ્સ અને થોડુંક સક્સેસ ના હાથે થોડું જોઈને, ઇટ્સ સ્ટીલ ધ પ્રોસેસ. તમે કીધું કે યુ સ્ટીલ વર્કિંગ, આમ તેમ, બટ મારા વ્યૂ પોઈન્ટ પ્રમાણે ઇન યોર મેરિડ લાઈફ તમે લોકો યુ આર વે મોર અહેડ, યુ હેવ વે મોર થિંગ્સ સોર્ટેડ દેન એટલીસ્ટ. કારણ કે અમે લોકો બી નાના બી છીએ થોડા, અને અમે લોકો પાછળ બી છીએ થોડા, એવી રીતના લગન લાઈફમાં એવી રીતના, રાઈટ? અમે લોકો 2-3 વર્ષ થયા છે, એક્સપિરિયન્સ નથી. સો ટેલ મી, હવે તમને શું ફીલ થાય છે? હાઉ હેઝ હી ઇનપુટેડ ઇન યોર લાઈફ, યોર મેન્ટલ હેલ્થ, એવરીથિંગ? ક્યાંથી શરૂ કરું? ધેટ્સ અનધર પોડકાસ્ટ. આખો આઈ નો આખો અલગ ટાઈપનો છે અને અલગ ટોપિક છે, બટ યા. સો ઓકે, આઈ કોલ હિમ આત્મન, કે જેની આત્મા સાથે મારું મન મળી ગયું છે. આત્મન ફિલોસોફિકલ રીતે જવું તો મેં એને અમારું
નક્કી થયું એના પછી દર મહિને એક લેટર લખ્યો, જ્યાં સુધી અમારા મેરેજ થયા ત્યાં સુધી. અને એની અંદર મને એવા માણસ સાથે મેરેજ કરવા હતા કે જે મારી સાથે ઇમોશનલી કનેક્ટ કરે. હવે બાકી બધું તો ઠીક છે યાર, પૈસાનું શું છે, આવા જવાનું છે, શોખ જરૂરિયાતનું શું છે, આવા જવાની છે, પણ તમને કાયમ એક ફિલિંગ હોય તમારી પાસે કે મારી પાસે બેઠો છે, એ અલગ વસ્તુ છે એમ. ઇવન અમે લોંગ ડિસ્ટન્સમાં રહ્યા, છોકરાઓ પછી પણ અમે લોંગ ડિસ્ટન્સમાં રહ્યા, પણ મને ઓલવેઝ એક ફિલિંગ એની પાસેથી આવતી હતી કે બેઠો છે. સો મને જ્યારે પણ, મેં પહેલા પણ કહ્યું, મારી વચ્ચે ખાલી કમ્યુનિકેશન રહ્યું છે. સો થ્રુ આઉટ. તો એની અંદર જ્યારે પણ મને આવા મેન્ટલ હેલ્થના પ્રોબ્લેમ થતા હતા, મેં ઓલવેઝ એને કહ્યું કે આમ નહીં, આવું થાય છે, આવું થાય છે. સો એ હોમવર્ક કરતો હતો કે આ કેમ થાય છે, એને વિશેના વિડીયો જોતો હતો, વાંચતો હતો, કંઈ પણ કરતો હતો. અને પછી એ મારી સિચ્યુએશનમાં એ જે રીતે હેલ્પફુલ થઈ શકે ને એ માટેના એફર્ટ આપતો હતો. પછી મને એમ થયું કે હું બધી એક્સપેક્ટેશન સેટ કરી રહી છું કે આવું તો હોવું જોઈએ, આવું તો હોવું જોઈએ. તેના કારણે મારા ઝઘડા પણ બહુ થતા હતા. કેમ કે સોશિયલ મીડિયાની અંદર આવું ચાલે છે, તું આવું કેમ નથી કરતો. હું પણ એ ઝોનમાં હતી. અને પછી થયું કે બહુ ખોટું છે. એ ટાઈપનું પર્સન નથી, મારે એનાથી એક્સપેક્ટ ના કરવું જોઈએ. પણ એ વસ્તુ જ્યાં સુધી મેં રિયલાઇઝ ના કરી ત્યાં સુધીના જે ઝઘડા હતા ને એમાં એને જ ટેકલ કર્યા છે. અને હું એ વસ્તુ જરા પણ ડિનાય નહીં કરું કે એ આમ તો ઓલવેઝ ધેટ કાઇન્ડ ઓફ પર્સન કે જે છે ને બીજાની ફિલિંગ્સ સાથે કન્સર્ન હોય કે આને કેવું લાગ્યું હશે, આને કેવું લાગ્યું હશે એમ. Right. પણ હું આનાથી ઓલવેઝ એવું જ એક્સપેક્ટ કરતી કે તું જ કાંઈ મારું વિચાર કે મને કેવું લાગ્યું, જો તે કેમ ના વિચાર્યું. તો અમુક ખોટી એક્સપેક્ટેશન પણ મેં એની સાથે બાંધી, પણ હી ઇઝ ઝેન. ટુ મચ પ્રેશર ઓન હિમ એમ. બહુ બધું પ્રેશર હતું પણ તોય હી ઇઝ ઝેન. હું હજુ કહું છું, હજુ પણ ઝેન છે. હા, એ તો. અને એ અમારા ઘરમાં બધાની બેસ્ટ ક્વોલિટી છે. વી આર વે મોર ઇન્સેનલી ઝેન છીએ અમે લોકો. ટુ મચ શાંત. ત્યાં બુદ્ધ, તમે અહીંયા તમે. હા, તો એ તમને એવી રીતને આમ શાંતિથી સમજાવે વસ્તુઓને કે, અને મને બહુ ગમતું હતું. એમ થાય કે કેટલો ઈઝી માણસ યાર, શાકમાં મીઠું ના નાખો ને આપી દો તો એ ખાઈ લે ટાઈપનો. મને અમુક વાર એ પ્રોબ્લેમ થતી, તું મને કે આઈ લાઈક માય મેન પોઝેસિવ, કે તું થા પોઝેસિવ મને લઈને. મને નથી થવું, પણ તું તારી રીતે રહે ને. તું મારી સામે ડિમાન્ડ કરતા મારે આ ખાવું છે, મારે આ ખાવું છે, મારે આ ખાવું છે. નેવર નેવર. મને આમ ગમે હું તારા માટે કુક કરું, પણ ના, તું જે બનાવે ચાલશે. સો એના કરિયરની અંદર એ સારું કરી રહ્યો છે, એની પર્સનલ લાઈફમાં એનું સારું કરી રહ્યો છે, અને બધું પ્લસ રિલેશનશિપમાં બહુ સારું કરી રહ્યો છે. એ ઉપરાંત એઝ અ વ્યક્તિ તરીકે એને લર્નિંગ છે ને સ્ટોપ નથી કર્યું. તો એ વસ્તુ ક્યાંક ને ક્યાંક અમારા રિલેશનશિપની અંદર જ્યારે આવે છે ને ત્યારે મને બહુ ગમે છે કે એ ઓલવેઝ પુશ આપે તમને. વ્યક્તિ તરીકે લર્નિંગ એટલે? વ્યક્તિ તરીકે લર્નિંગ એટલે જેમ કે એને લાગ્યું કે મારું બોલવાનું અત્યારે એનું બોલવાનું અત્યારે આમ બહુ ઉગ્ર થઈ ગયું છે એમ. તો એને એના પર વર્ક કરવાનું સ્ટાર્ટ કર્યું કે હું કઈ રીતે શાંત થવું, કઈ રીતે શાંતિથી ટેકલ કરવું. કેમ કે ઓબ્વિયસલી એના માથે પણ બહુ બધું ચાલી રહ્યું છે. તો એમાં એની મેન્ટલ હેલ્થનું કે એનું પર્સનલ તરીકે જે પણ ઇમ્બેલેન્સ થવું એ નોર્મલ છે. બટ હી ઇઝ વર્કિંગ ઓન ઇટ. અને આઈ થિંક દેટ્સ ધ બેસ્ટ પાર્ટ કે એના કારણે એ બધી વસ્તુઓ અમારી ઉપર નથી આવતી, અમારા બંનેની વચ્ચે નથી આવતી. કે એનું કંઈક કહેવું અને મારું કંઈક રિએક્ટ કરવું, કે મારું કંઈક કહેવું ને એનું કંઈક રિએક્ટ કરવું. સો હી ઇઝ ઓલવેઝ લર્નિંગ, હી ઇઝ ઓલવેઝ. એ બહુ સારા લોકોની પોડકાસ્ટ સાંભળે, મને કે અચ્છા તું આ સાંભળ, અથવા એવું આમ કર, અચ્છા તને મને એવું લાગે તને આવું છે, તું આમ કર. પુશિંગ, ઓલવેઝ પુશિંગ. બહુ જ. ધેટ્સ ગુડ. અને કિડ્સની બાબતમાં તમે શું કહેશો કે ઇઝ ધેર એનીથિંગ ધેટ એનીબડી કોઈ માણસ શીખી શકે એમનાથી, કે હાઉ ટુ મેનેજ ટ્વિન્સ? હેન્ડ્સ ઓન. એ તો બેસ્ટ ફાધર છે. મેં દેખેલા ડેડ્સની અંદર આ એજનો સૌથી બેસ્ટ ડેડ છે. એક્સપ્લેન પ્લીઝ. કારણ કે આઈ વોન્ટ યુ ટુ, તમે એવી રીતના એક્સપ્લેન કરો તમારી પર્સનલ ફિલિંગ્સ સાઈડ મૂકીને. તમે તમારી નજરથી ના જુઓ એમને, બટ ઇન ટર્મ્સ ઓફ તમે એઝ અ ફાધર, તમે થર્ડ પર્સન જોઈને તમે થર્ડ પર્સન તરીકે એમને બેસ્ટ કહેશો, અને ઇફ સો વાય? ઓકે, હું થર્ડ પર્સન તરીકે એને એન એક્સિલન્ટ ડેડ કહીશ. કેમ કે તમારા ફિક્સ રૂટીન છે, 9 to 5, જોબ્સ, યુટ્યુબ, બધું. પણ 5 વાગે જ્યારે તમે ફ્રી થાવ ત્યારે સૌથી પહેલા તમને વિચાર આવે છે કે મારે પાણી નથી પીવું, મારે છોકરાઓ જોડે જવું છે, કેમ કે આખો દિવસ એમને મને મિસ કર્યા હશે. અને છોકરાઓ જોડે ચલ હું એ પાણી પીવું, ચલ તું એ પાણી પી.
એટલે આ તો હું એક એક્ઝામ્પલ આપું છું, બરાબર? એક કોઈ પણ વસ્તુ કરતો હોય, ચલો અત્યારે મારે લખવાનું છે, એક કામ કર, તું એ નોટ લે, તું એ નોટ લે, તું એ પેન લે, તું એ પેન લે, આપણે બધા લખીએ. એટલે અમુક વસ્તુઓ છોકરાઓ એની સાથે જ ઇમેજિન કરે છે કે અમારે પાપા સાથે, જો અમારે કોસ્કો જવાનું હોય ને તો મારે પાપા સાથે જ જવાનું છે, અમારે વોલમાર્ટ જવાનું તો મારા પાપા સાથે જ જવાનું છે, પાપા જ અમને ગાડીમાં લઈ જશે, પાપા જ અમને આઈસ્ક્રીમ ખાવા લઈ જશે, પાપા જ અમારી સાથે પેલું પ્લે ડો રમશે, એમ. તો એક એને એવું નહીં કે છોકરાઓના મગજમાં ફ્રેમ બાંધી લીધી છે, પણ જે છોકરાઓની ફન એક્ટિવિટીઝ છે ને એનો એક એસેન્શિયલ પાર્ટ એ છે કે એ જેમ કે ક્યાંય પણ બહાર જવાનું હોય તો એ લોકો પહેલા પાપાનો જ હાથ પકડશે, કેમ કે હું ઓલવેઝ કહું કે મારા 2-2.5 વર્ષ તો પાણીમાં ગયા, તમે મારી સામું જોતા નથી. અને બે ગર્લ્સ, ગર્લ્સ, સો એ નેચરલ છે થોડું વધારે. આઈ ફીલ લાઈક તો એની સાથે રહીને પ્રોબ્લેમ નથી, પણ હું જેલસ છું થોડી. પણ જ્યારે છોકરાઓ એની સાથે રહે છે ને ત્યારે એમને ખબર છે કે પાપા આ કરવાના જ છે, અને પાપા કરે જ છે. કે કોઈ પણ વસ્તુની અંદર, કે જેમ કે ચોકલેટને ખાલી ખોલીને આપવાની હોય ને તો પણ એ પાપા પાસે જ જશે, કેમ કે પાપા જ કરી આપશે. એટલે પાપાને વાગે નહીં, પાપા ઊંઘે નહીં, પાપા ઢીલા ના થઈને બેસે, એમના મગજમાં પાપાની એક બહુ સ્ટ્રોંગ ઇમેજ છે. અને એવું નહીં કે આ મેન્ટેન કરી રહ્યો છે, કોઈ વાર એ પણ ઇઝી થઈ જતો હોય છે, પણ તો પણ છોકરાઓએ એક ફ્રેમ બાંધી દીધી છે ને આઈ થિંક એ પૂરેપૂરી જસ્ટિફાય કરે છે એને, કે હું આ છું જ. And it's not just showing. મેં નોટિસ કર્યું છે કે he has literally એમને પોતાને ચેન્જ કર્યા છે, કે ઇન ટર્મ્સ ઓફ કે ઇટ્સ નોટ, એમને એવું નથી હોતું કે મારા બેબીઝ આ જોવે ને આ શીખે અને મારામાંથી આ ના શીખે, હું આવી રીતના થઈ જઈશ, હું આ કરે રાખીશ, તો રિગાર્ડલેસ બેબીઝ બી જોવે, શીખે, હું આ કરતો રહીશ, એમ આમ ગોના ડુ ગુડ, હું સારું કરીશ, બિહેવ કરીશ, તો નેચરલી એ જોવાના છે, નેચરલી શીખવાના છે. આઈ ફીલ લાઈક દેટ્સ ધ બેસ્ટ વે. અને ઇવન કોઈ પણ આવે તો પહેલા મને એવું હતું કે છોકરાઓ બહુ નાના છે, એમને ઓબ્વિયસલી આટલા બધા માણસોની વચ્ચે કદાચ અનકમ્ફર્ટેબલ થઈ જતા હોય, તો ભલે ઉપર રમે, ભલે નીચે રમે, ભલે અલગ રમે. અને એને મને કહ્યું, ના, આપણે આદત પાડવાની છે છોકરાઓને. એમને આ વસ્તુ ખબર હોવી જોઈએ કે 15-17 માણસ જ્યારે આપણા ઘરે ભેગા થાય ત્યારે આપણે બેસીને એમની જોડે એન્જોય કરવાનું છે, આપણે એમના જોડે બેસીને વાતો કરવાની છે, ના કે અલગ રૂમમાં જઈને બેસીને એને પોતાનું કામ કરવાનું છે, નેવર. સો એક ફરજ જે મને લાગે છે એને પાડી છે આ વસ્તુથી. હજુ છોકરાઓ બહુ નાના છે આ વસ્તુ સમજવા માટે, પણ અમુક જ્યાં સુધી છોકરાઓની પોતાની સમજણ ના હોય ત્યાં સુધી તમારે એમને અમુક વસ્તુથી એક્સપોઝ કરવા પડે, પછી ભલે એમાં એમને જે શોખ શોધે એને આગળ જાય, પણ આ વસ્તુથી એમને એક્સપોઝ કરે છે, અને આઈ થિંક છોકરાઓ બહુ એન્જોય કરી રહ્યા છે ગેધરિંગ્સ, અને એમને ગમે છે આપણા ઘરે માણસો આવે, આપણે બધાના ઘરે જઈએ, બહુ ગમે છે. અને જ્યારે હું પણ એમને આવી રીતે કોઈ પણ સેશનમાં કે અર્લી ઓનમાં કે ક્યાંક લઈને જઉં અને ત્યાંની મેમ્સ મને પૂછે, અચ્છા તમારા ઘરે આવી રીતે બધા માણસો ભેગા થાય, તમારું છોકરું તો બોખલાઈ જતું હશે ને? અને ત્યારે મને આમ બહુ પ્રાઉડલી કર્યું થાય, ના ના, શું બોખલાઈ જાય, અમારે એને કેવું પડે છે આપણે ઉપર જજે, હવે બહુ ધમાલ કરી દે. અને મને ખરેખર આ વસ્તુ ગમે છે, ના, એના કારણે થઈ છે. તો ક્યાંક ને ક્યાંક અમુક વસ્તુઓને એને ક્લિયર કટ ફરજ પાડી છે, લાઈક એન ઇન્ડિયન પપ્પા, પણ આઈ થિંક બરાબર છે, જરૂરી છે એમના માટે. છોકરાઓનું ઇમોશનલ ઇન્ટેલિજન્સ ડેવલપ કરવું પણ જરૂરી જ છે, અને બહુ સારું છે. સો બેસ્ટ ડેડ, બેસ્ટ હસબન્ડ. હજુ ઇમ્પ્રુવમેન્ટની જરૂર તો છે, જો કે હું તો વાઇફ જ રહીશ, પણ છે, આઈ વોન્ટ લાય. પણ એ ખરેખર એક મેન્ટલ હેલ્થની અંદર 2-3 વાર જ્યારે બ્રેકડાઉન તમારું થઈ ગયું હોય ને ત્યારે તમારી તૂટેલી જાતને ઊભી કરવામાં જે તમને હેલ્પ કરતું હોય ને એને તમે કદી ભૂલી ના શકો. સો હી ઇઝ ધ વન, હી વોઝ ધેર કાયમ, જ્યારે મને જોઈતું હતું ત્યારે. હી ઇઝ સ્ટીલ. તો અત્યારે મારે 4-5-6 કલાક એને જ્યારે રજા મારે વિચારવું જ નથી પડતું, કેમ કે મને ખબર છે બહુ જ સારી રીતે છોકરાઓને હેન્ડલ કરી દેશે. અને છોકરાઓ મારી પાસે પણ નહીં આવે, એ પણ મને ખબર છે. સો અત્યારે ઊંઘમાંથી ઉઠીને પહેલા એ લોકો એમ જ કહે છે, પાપા ક્યાં? તો મને બહુ તકલીફ થાય છે આ વસ્તુ, પણ આમ ઇન હેપી it's a good happiness, yeah, it's a good problem. Good Not even a problem. problem. Good problem. Before okay, તો તમે મને before we go, એવું કંઈ તમારા મગજમાં તમે હોય જે વ્યુઅર્સ માટે કહેવા માંગતા હોય, કે જે વર્ડ્સ ઓફ વિઝડમ મે બી ટાઈપ્સ, કે કંઈ તમે શીખ્યા હોય, કંઈક વન લાઇનર, એનીથિંગ દેટ તમે જે કહેવા માંગતા હોય? બે વસ્તુ જે મને બહુ ગમે છે, થ્રુ આઉટ મારી જિંદગીમાં બહુ ગમી છે. એક જે મારા દાદા મને કહેતા, આઈ વોઝ વેરી ક્લોઝ ટુ માય દાદા, અને મારા દાદા મને કહેતા હતા કે મારી જે આજની જિંદગી છે ને એ ઘણા લોકોનું ડ્રીમ છે,
સો બી થેન્કફુલ ફોર વોટ યુ હેવ. અને કંઈક જો ઇમ્પ્રુવમેન્ટની જરૂર લાગતી હોય તો વર્ક ઓન ઇટ, સ્ટ્રેસ થયા વિના. અને બીજી વસ્તુ છે કે ઇવન ના મળે, તમે બહુ ટ્રાય કર્યું, છોડી દીધું, તો એક યાદ હર કિસી કો મુકમ્મલ જહાં નહીં મળતા. તમે બહુ કાબિલ છો, બહુ એક્સિલન્ટ છો, પણ તમારા કરતાં પણ વધુ એક્સિલન્ટ લોકો છે જેમને આ પ્રિવિલેજ નથી મળ્યા. તો બી ગ્રેટફુલ ફોર વોટ યુ હેવ. અને રિગાર્ડિંગ યોર મેન્ટલ હેલ્થ, ઇટ્સ જસ્ટ લાઈક એક નોર્મલ પ્રોબ્લેમ. ટોક અબાઉટ ઇટ. ક્યારેક તો સોર્ટ આઉટ થઈ જશે. અને રિમેમ્બર, યુ હેવ ફેમિલી, ફ્રેન્ડ્સ, બધા જે તમને સાંભળવા માંગતા હોય. સો ટોક અબાઉટ ઇટ. Cool. That's the only thing. અને આજે હું બીજું પણ કહેવા માંગીશ. Yeah. No, I've always seen you as એક કાયમ કોન્સ્ટન્ટ એક એવો માણસ ને કે જે આમ ભૂખ્યો હોય લર્નિંગ માટે. No, I'm not lying. Not because you're my dear brother-in-law. પણ હું કહું છું કે એક એવો ઇનોસન્ટ ડાયો દીકો, યા, કે જે ઓલવેઝ શીખવા માટે તત્પર હોય. તત્પર ઇઝ ગુડ વર્ડ. તત્પર હોય. અને એક ભૂખ જે છે ને તમારી અંદર કે મારે શીખવું છે, મારે કરવું છે, અને મને બહુ ખુશી આપે છે આ વસ્તુ. સો આ પોડકાસ્ટની અંદર આ સ્ટાર્ટ કરવું, આટલે પહોંચવું, ઇવન કોન્સ્ટન્ટલી પૂછવું આ કેવું, મને બહુ ગમે છે ખરેખર. યુ હેવ અ લોંગ વે ટુ ગો. અને બહુ જ સારા વેની અંદર તમે જવાના છો, બહુ સારી મંજિલો હોવાની છે, બધું જ બહુ સરસ હોવાનું છે. હું બહુ હોપફુલ છું, બહુ પોઝિટિવ છું આ વસ્તુ માટે, અને તમે કરવાના જ છો ફોર શ્યોર. So I'm wishing you all the luck, all the love. Thank you. Too many more. Thank you so much. આપણે 4 એજ થવી જોઈએ. Mukesh, please check out and તમારો third common love, ચા. ચા. Thank you so much for coming.